કરીને ઓકે તો દુનિયાના સૌથી મોટા ભગવદ્ ગીતાના કોર્સમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે તો ખૂબ આનંદની વાત છે કે ખુશી માતાજી અને તેજસ પ્રભુ બંને 16 રાઉન્ડ્સ 16 માળા કરી છે. હરી બોલ. થેન્ક યુ વેરી મચ ફોર ઇન્ફોર્મિંગ. બહુ સરસ, ખૂબ ખૂબ આનંદ થાય છે. અને આજે જેને વિડીયો ઓન સાથે માળા કરી છે એમનો હું આભાર પ્રગટ કરી લઉં. જલ્પા માતાજી, નરેશ પ્રભુ, લલિત કુમાર વેદ પ્રભુ, જયશ્રી માતાજી, હેતલ માતાજી, તેજસ પ્રભુ, સીમા માતાજી, નીતિ માતાજી, મૌસમી માતાજી, કેવુર પ્રભુ, ખુશી માતાજી, નીલા માતાજી, કેયુર પ્રભુ, ફાલ્ગુની માતાજી અને નિહારિકા માતાજી અને હંસા માતાજી. કોઈનું નામ મિસ થઈ ગયું હોય તો પ્લીઝ ફોરગીવ મી, માફી માંગુ છું. પણ ખૂબ ખૂબ આભાર છે તમારા બધાનો. શું ટાઈમ થયો છે? ઇટ્સ સ્ટીલ 1 minute ટુ ગો. વી કેન હેવ 1 minute કીર્તન ઇફ પોસિબલ. કોઈની પાસે કરતાલ છે? હરે કૃષ્ણ. મંજીરા કરતાલ એટલે નહીં તો જલ્પા માતાજી તો કરશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ, 1 મિનિટનું કીર્તન કરીએ આપણે. નમઃ વિષ્ણુપદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણી निर्विशेषाय शून्यवादी पाश्चात्य देशतारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंदा श्री अद्वैता गदाधरा श्रीवासादि गौर भक्त वृंदा. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. जय निताय गौरंग जय निताय गौरंग जय निताय गौरंग जय निताय गौरंग. जय राधा कृष्ण चंद्र राधे
जय श्री राधे गोविंदा राधे गोविंदा राधे गोविंदा जय श्री राधे गोविंदा जय श्रील प्रभुपाद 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 जय श्रील प्रभुपाद। हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा, थैंक यू माताजी, थैंक यू। બસ કીર્તન કર્યું. હવે આજે તો 9મા અધ્યાય પર આવી ગયા છીએ, એટલે ઇટ ઇઝ હાફ ધ વે. સો યુ ઓલ આર વેટન નાઉ. તમને બધાને ઘણો બધો આઈડિયાઝ છે. ઓકે, મે આઈ આસ્ક સમબડી ટુ narrate 1 to 9 1 to 8 chapters within one line. એક ચેપ્ટર ને એક જ વાક્યમાં, એક કે દોઢ કે બે વાક્યમાં મેક્સિમમ પૂરું કરવાનું. ઓકે, તો let me find out to tell somebody. Okay, અક્ષતા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ અક્ષતા માતાજી. અક્ષતા પાનવાલા માતાજી, હરે કૃષ્ણ. કવિરાજ એમને અનમ્યુટ. હા, હરે કૃષ્ણ માતાજી. એ પોતે અનમ્યુટ નહીં થયા એવું લાગે છે. તમે હા એવું હશે કદાચ. હા, એ ઓનલાઈન નથી લાગતા. ઓકે, લેટ્સ ટેક લલિત કુમાર વેદ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. એ પણ આઈ થિંક બેટર. ઓકે, ત્યાં એમની સીટ પર પ્રોબેબલી. ઓકે, સો લેટ્સ ફાઇન્ડ આઉટ. હું એવા ખાસ ચોઇસ કરીને કહું છું કે મને એમ લાગે છે કે મોસ્ટલી દે વિલ બી એબલ ટુ કવર ઓલ 9. સો દેટ્સ હાઉ આઈ એમ ડુઇંગ. અને એમને ક્યારેય પહેલા બોલ્યા ના હોય. ઓકે, દીપલ દવે માતાજી, હરે કૃષ્ણ. ક્વેશ્ચન શું છે એમ સીમા માતાજી પૂછે છે. ઓકે, ક્વેશ્ચન છે કે દરેક અધ્યાયને એક એક લાઈનમાં તમારે બોલવાનું છે સાર, 1 થી 8 અધ્યાયનો. હરે કૃષ્ણ. ઓકે, સો 1 2 3 4 5 સીવી વ્યાસ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, દરેક અધ્યાયને તમે એક વાક્યમાં કહી શકો. દરેક અધ્યાયને તમે પણ કોઈનો કહી શકો. ઓકે, પહેલા અધ્યાયનું કહી દો. ચાલો, પહેલા અધ્યાયનો સાર એવો છે કે કૃષ્ણ ભગવાન બંને કુરુક્ષેત્રમાં બંને પક્ષની વચ્ચે રથને લઈ જઈને ઉભો રાખે છે. ઓકે, થેન્ક યુ પ્રભુ. ઓકે, વંદના મહેતા માતાજી, હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અધ્યાય બીજો ગીતાનો સાર કે જેની અંદર અર્જુનજી ભગવાનનું શિષ્યત્વ સ્વીકારે છે અને ભગવાન એમને સમજાવે છે કે આત્મા અમર છે અને શરીર નાશવંત છે. એટલે તું જે કંઈ પણ આ યુદ્ધ કરે છે એમાં જે કોઈને પણ તું હણી કાઢીશ તો એ લોકો હણાવાના નથી. એ ભગવાન એને એ રીતે સમજાવે છે અને એમને પોતાની સ્વરૂપ સિદ્ધિના પણ ગુણોના દર્શન કરાવે છે. ત્રીજો અધ્યાય એક કર્મયોગ છે. તેમાં ભગવાન શા માટે કર્મ કરવું જોઈએ અને કર્મથી શું કર્મ કરવું એ દરેક વ્યક્તિની ફરજ છે એ સમજાવે છે. ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન. એમાં ભગવાન આત્મા, ઈશ્વર એ બધાનું જ જ્ઞાન આપે છે અને આવું જ્ઞાન એક કર્મનું ફળ છે એમ પણ સમજાવે છે. અને ખાસ કરીને ગીતા એ પ્રાચીન સમયથી ચાલી આવી છે કે પહેલા એમણે વિવસ્વાન સૂર્યને કહીએ, પછી ઈશ્વાકુને કહીને, પછી મનુને, એ રીતે બધું સમજાવે છે કે ગીતા તો બહુ જ પુરાણ પ્રસિદ્ધ છે. એમ કરે. પછી અધ્યાય 5મો છે કર્મયોગ. એની અંદર કર્મ એ જ જે ત્રીજા અધ્યાયનું હતું એનું જ એ રિપીટેશન ભગવાન વધારે સારી રીતે સમજાવે છે. ઓકે, અધ્યાય 6માં ધ્યાન યોગમાં એ ભગવાન અષ્ટાંગ યોગ વિશે સમજાવે છે
અને ખાસ કરીને મનને કઈ રીતે નિયંત્રિત કરવું એ પણ થોડુંક ભગવાન સમજાવે છે. ઓકે, અધ્યાય 7મો. અધ્યાય 7મો છે એ હા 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 પરમેશ્વરનું જ્ઞાન. ભગવાનના કયા કયા જે વિભાવના છે કે ભાઈ ભગવાન જળમાં, સ્થળ જળમાં, જમીન, આકાશ બધે ક્યાં ક્યાં રહેલા છે ને કયા સ્વરૂપમાં છે એ ભગવાન બતાવે છે. અને અધ્યાય 8મો એ ભગવત પ્રાપ્તિ કઈ રીતે થઈ શકે, તમે સતત ભગવાન સ્મરણ કરે રાખો તો ભગવાન અંત ઘડીએ પણ તમારી સાથે જ હોય છે એ સમજાવે છે. થેન્ક યુ વેરી મચ વંદના મહેતા માતાજી, બહુ સરસ. તમે એક એક લાઈનમાં બધાને બ્રીફ કરી દીધા, બહુ જ સરસ, ખૂબ આનંદ થયો. થેન્ક યુ વેરી મચ. સીવી વ્યાસ પ્રભુ, તમારો પણ આભાર. તો આપણે શરૂઆત કરીએ. ઇટ ઇઝ ઓલરેડી 9:08. તો શ્રીલા પ્રભુપાદના ચરણ કમળોમાં વંદન કરીને સરસ મંગલાચરણ ગાઈએ અને મંગલતાને આપણે આવકારીએ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મह्यं દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તાન સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. ઓકે, સો વી આર ચેપ્ટર નંબર 9. બહુ જ જેને કહેવાય કે અદ્ભુત જ્ઞાન છે. રાજગુહ્ય યોગ, પરમ ગુપ્ત જ્ઞાન. ગીતાને આપણે એક હાર સમજીએ મોટો, તો ગળામાં પહેરવાનો જે હાર હોય એમાં વચ્ચે સમજો કે એક લોકેટ હોય, તો એ લોકેટ જે છે આ 9મો અધ્યાય છે. એને રાજગુહ્ય યોગ એટલે જેને કહેવાય કે પ્રિન્સલી સિક્રેટ યોગ. એટલે આમાં સિક્રેટ જ્ઞાન, ગુપ્ત જ્ઞાન ભગવાન આપણને આપવાના છે. પરમ ગુપ્ત જ્ઞાન જેને કહેવાય કે હાઈએસ્ટ સિક્રેટ નોલેજ એ આપણને આપવાના છે. અને તમને બધાને મારી વિનંતી છે કે જરૂર તમે ભાવાર્થ વાંચજો. પ્રભુપાદે ભાવાર્થમાં એમ કહેવાય કે પ્રભુની ભક્તિના પ્રાણ પૂર્યા છે એમ. એટલે વાંચવાથી જ આપણને જેને કહેવાય કે એક અદ્ભુત સંવેદના જાગે અને આપણને એમ થાય કે મનુષ્ય જીવન જે છે એને હું વ્યય ના કરી દઉં અને એને સારામાં સારો ઉપયોગ કરું. અને એ સારામાં સારો ઉપયોગ શું છે એ આપણને આ અધ્યાયમાં ખબર પડશે. તો આપણે શરૂઆત કરીએ. શ્રી ભગવાન વાચ ઇદમ તુ તે ગુહ્યતમમ પ્રવક્ષ્યામિ અનસૂયવે જ્ઞાનમ વિજ્ઞાન સહિતમ યજ્ઞાત્વા મોક્ષસે શુભાત. શ્રી ભગવાને કહ્યું, હે અર્જુન, કારણ કે તું ક્યારેય મારાથી ઈર્ષા નથી કરતો, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા અનુભૂતિ જણાવું છું. તેને જાણીને તું સંસારના બધા કલેશથી મુક્ત થઈ જઈશ. આપણે પણ આવું ઈચ્છીએ છીએ ને. આપણે પણ શું ચાહીએ છીએ? આપણે પણ સંસારના બધા કલેશથી મુક્ત થઈ જઈએ, રાઈટ? આપણા બધાની આ ક્યાંય ને ક્યાંય હૃદયના ખૂણામાં ઈચ્છા હોય, અને આપણે ભગવાનના અંશ છીએ એટલે આપણે પણ સતચિત્ત અને આનંદ છીએ. એટલે આનંદમય અભ્યાસાત આપણો સ્વભાવ જ આનંદ છે, પણ આપણે આનંદ ખોટી જગ્યાએ શોધી રહ્યા છીએ, એટલો જ ફેર છે. આનંદ શોધવાનો આપણો જે તરીકો છે, આપણું જે લક્ષ્ય છે, એ જ જેને કહેવાય કે મિસગાઈડેડ છે. અને આપણા જે સાંપ્રત પરિસ્થિતિ છે, આપણી કોન્ટેમ્પરરી સિચ્યુએશન, એના કારણે આપણે મિસગાઈડેડ છીએ. ઓકે, સો ભગવાન હવે કહે છે કે કેવી રીતે આપણે રિયલી ગાઈડેડ થઈએ, કેવી રીતે આપણે ક્લેશથી મુક્ત થઈ જઈએ. નહીં તો ગમે તેટલી સંપત્તિ હોય, ગમે તેટલી શક્તિ હોય, તો ક્લેશ રહે છે માણસને. એ ક્લેશમાંથી મુક્ત કરવાનું જે નોલેજ છે, એ અનુભૂતિ છે, એ હું તને બતાવું છું. પણ કેમ બતાવે છે? ભગવાને અર્જુનને એકવાર શું કીધું છે? ભક્તો અસી સખા ચેતી, તું મારો ભક્ત છે
અને તું મારો મિત્ર છે. બરાબર, 2 કીધું. હવે અહીંયા આગળ ત્રીજું કારણ કે છે કે અનસૂયવે એટલે ઈર્ષા નથી કરતો તું મારાથી. એટલે ભગવાનના ધામમાં જેટલા પણ ભક્તો છે એ ભગવાનથી ઈર્ષા નથી કરતા. નહીં તો શું થાય છે કે આપણને કોઈ પણ પૈસાવાળી, કોઈ પણ શક્તિ સામર્થ્યવાળી વ્યક્તિ જોઈએ તો આપણા મનમાં સહેજે ઈર્ષ્યાનો ભાવ જન્મે. અને ભગવાન તો સમસ્ત ઐશ્વર્યના સ્વામી છે. બરાબર, સમસ્ત શક્તિના સ્વામી છે, સમસ્ત આનંદના સ્વામી છે, તો સમસ્ત વૈરાગ્યના સ્વામી છે. તો એવા ભગવાનને જોઈને આપણામાં ઈર્ષા પ્રગટી. એના કારણે આપણે અહીંયા આગળ સ્વતંત્ર રીતે ભોગવવા માટે આવી ગયા. આપણે કંઈક સ્વતંત્ર રીતે ભોગવવું હતું, એટલા માટે આપણને અહીંયા આગળ મોકલવામાં આવ્યા છે. આ જેમાં ભગવાનની 3 ગુણોવાળી માયા જે છે એ આપણને નચાવી રહી છે. રાઈટ, પણ ભગવાન અર્જુનને કહે છે કે તું એમાંનો નથી. ભગવાનના પાર્ષદો હોય તો સ્વાભાવિક છે કેવા હોય, એમને ભગવાન પ્રત્યે ઈર્ષા ના હોય, ભગવાન પ્રત્યે પ્રેમ હોય, ભગવાન પ્રત્યે સેવા કરવાની ભાવના હોય. એટલા માટે ભગવાન આ જે જ્ઞાન છે એ કહેશે. અને 34 શ્લોક છે, પણ ભગવાન એટલા સરસ એક શ્લોકમાં વિચારો અને જે જ્ઞાન છે અદ્ભુત આપે છે કે જેથી આપણે પણ વાંચીએ ને તો આપણના પણ જે કહેવાય ક્લેશ જે છે એ નાશ થઈ જાય. હમણાં સીમા માતાજી ગાતા હતા, દરેક શ્લોક ગાઈને જેવી રીતે આપણને સંભળાવતા હતા, તો આપણે સાંભળીએ તો આપણને પણ એમ આનંદ આવે કે આપણું બી જે કંઈ પણ થોડો ઘણો અંદર ક્લેશ હોય તો એ પણ આપણને એવું લાગે કે આપણે ભૂલી ગયા છીએ. એવા સરસ આ જે કહેવાય દિવ્ય શબ્દો છે. ઈર્ષા ઉપર અહીંયા આગળ બતાવવામાં આવ્યું છે કે ઈર્ષા જે છે આપણને આંધળા બનાવે છે. એટલે કોઈ પણ વ્યક્તિ આપણા પ્રત્યે ગેરસમજ ઊભી કરે, ઈર્ષાળુ વ્યક્તિ જે છે આપણા પ્રત્યે ગેરસમજ ઊભી કરે છે. અને આપણે ભગવાને જે કર્યું એ કરવું જોઈએ. ભગવાન જણાવે છે કે પોતે આખી સૃષ્ટિના પિતા અને પાલન કરતા છે અને આખી સૃષ્ટિ એમના દ્રષ્ટિ હેઠળ કાર્ય કરે છે. બરાબર, તો આપણામાં આ ઈર્ષા આવવી ના જોઈએ ભગવાન પ્રત્યે. આપણામાં જો ઈર્ષા 0 થઈ જાય તો આપણે ભગવાન તરફ પ્રગતિ કરી શકીએ. રાજ વિદ્યા રાજગુહ્યમ પવિત્રમ ઈદમ ઉત્તમમ પ્રત્યક્ષાવગમમ ધર્મ્યમ સુસુખમ કર્તુમ અવ્યયમ. એક શબ્દ જે છે ને બહુ જ મહત્વનો છે. રાજ વિદ્યા રાજગુહ્યમ. આ જ્ઞાન સર્વ વિદ્યાઓનો રાજા છે. ભગવાન પોતે એનાઉન્સ કરે છે. આપણે જે યુનિવર્સિટીઓમાં ભણીએ છીએ, આપણે જે સ્કૂલે કોલેજોમાં ભણાવીએ છીએ, એ વસ્તુને તો જ્ઞાન કહી જ ના શકાય. એ બધું જ અજ્ઞાનની શ્રેણીમાં આવે. એવું આપણે જ્યારે આ જ્ઞાન સમજીએ, આ જ્ઞાનનો અનુભવ લઈએ, ત્યારે આપણને લાગે કે એ જે જ્ઞાન છે એ ખોખલું છે. કારણ કે એ જ્ઞાન છે એ આપણને ખાલી જેને કહેવાય કે એક માત્ર કંઈક પૈસા કમાવા માટે કામ લાગે, એના સિવાય આપણને ક્યાંય કામ લાગે નહીં. આપણું જીવનને કેવી રીતે ઉત્કૃષ્ટ કરવું, જીવનનો ઉપયોગ કેવી રીતે કરવો, સદુપયોગ, એ ના સમજાવે. એ જ્ઞાન અહીંયા આગળ ભગવાન આપે છે. એટલે ભગવાન કહે છે ધીસ ઇઝ ધ કિંગ ઓફ ઓલ ધ નોલેજ. બધી વિદ્યાઓનો આ રાજા છે અને બધા જ સિક્રેટ છે. આખી દુનિયામાં જેટલા બી સિક્રેટ છે, રહસ્યો છે, એમાં ટોપ મોસ્ટ સિક્રેટ, સર્વાધિક ગોપનીય જ્ઞાન છે. પછી પરમ શુદ્ધ છે, પવિત્રમ એટલે એકદમ પ્યોર. રાઈટ, તમે કોઈ પવિત્ર વ્યક્તિની પાસે જાઓ તો તમને સ્વાભાવિક રીતે એની પવિત્રતાના આંદોલનો હોય, વાઇબ્રેશન હોય, એના અનુભવ થાય. તમે ભગવાનના મંદિરમાં જાઓ તો તમને એમ લાગે કે આમ થોડીક વાર માટે તમે બધું ભૂલી ગયા છો. કેમ? કારણ કે મંદિરમાં જે છે એમાં ભગવાનની અલગ અલગ કાળે પૂજા થતી હોય. બરાબર, મંગલાથી લઈને, શ્રૃંગારથી લઈને, ભોગથી લઈને, શાયનથી લઈને બધા જ ભગવાનના પૂજા શ્રૃંગાર આરતી થતી હોય. બીજું, ભગવાનના ભક્તો રોજ સવારે ત્યાં સવારના 4:30 લઈ અને 8:30 સુધી 4 કલાક જે એને કહેવાય કે મંગલા આરતી, પછી 16 માળા કરતા હોય ઇસ્કોનના મંદિરોમાં બધા જ. પછી એના પછી શ્રૃંગાર આરતી થતી હોય, પછી ભાગવતમનું પ્રવચન થાય. આ પ્રભુપાદ ફિક્સ કરીને ગયા છે. આખા વિશ્વના કોઈ પણ ઇસ્કોન મંદિરનો પ્રોગ્રામ આ ફિક્સ સવારના 4:30 વાગે એટલે આવી જ જાય બધા. અને 8:30 સુધી પ્રોગ્રામ ચાલે. સવારે 4:30 ચાલે તો 5, 5:15 સુધી મંગલા આરતી ચાલે. પછી 5:15 થી જપ ચાલે. જપ પૂરા થાય, જપની પહેલા એક તુલસી આરતી આવી જાય અને પછી જપ ચાલે. જપ પૂરા થાય એટલે એના પછી શ્રૃંગાર આરતી આવે, પછી ભાગવતમ ઉપરનું લેક્ચર આવે. આ રીતે 4 કલાક સવારના. એવી જ રીતે સાંજના પણ લગભગ 3 થી 4 કલાકનો પ્રોગ્રામ ફિક્સ. સાંજના ભગવદ્ ગીતાનું પ્રવચન હોય, સાયન આરતી હોય. તો આ બધું જ જે છે એ શિડ્યુલ શેના માટે છે કે જેથી કરીને આપણે પણ ત્યાં જઈએ તો આપણને અહેસાસ થાય. તમે પણ તમારા ઘરમાં જ્યારે ભગવાનની માળા કરતા થાઓ, તમે એ જગ્યાએ એ સમયે માળા કરતા હો અને ફરીથી તમે એ જગ્યાએ આવો, ઓટોમેટિકલી
આ તો બધું છે આપણા શાસ્ત્રોમાં પહેલાથી લખેલું છે. આપણે અત્યારના જે સાયકોલોજીસ્ટના અને પોઝિટિવ થિંકર્સના પુસ્તકો વાંચીએ તો આપણને લાગે કે એમને બધું ત્યાંથી જ ઉઠાવ્યું છે. લાઈક એટોમિક હેબિટ કરીને એક બુક છે, બહુ જ ફેમસ છે, જેને કહેવાય કે હેબિટ્સ કેવી રીતે પાડવી. તો એમાં બી સૂત્ર આપ્યું હોય તો પહેલું સૂત્ર, જો તમે જગ્યા અને સમય ફિક્સ કરો તો ઓટોમેટિકલી તમને તે હેબિટ પાડવાની બહુ જ જેને કહેવાય ઇઝી થઈ જાય, રાઈટ? તો એવું જ છે. એટલે તમે માળા કરો જેમ રોજ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, તો એક જગ્યાએ એક સમયે કરી હોય ને તો ઘણું બધું એમ તમને હેબિટ પાડવામાં ઇઝી રહે. પણ હરે કૃષ્ણ મહામંત્રમાં તો એ પણ છૂટ આપી દીધી કે તમે ગમે ત્યારે ને ગમે તે સમય કરો. તો એ જે નોલેજ, એ જે અનુભૂતિ છે એને કહેવાય પવિત્રમ ભગવાન કહે છે. પછી બીજું છે આત્માની પ્રત્યક્ષ અનુભૂતિ કરાવે. એટલે આપણે શું છીએ, આપણે આ શરીર નથી એ આપણને ખબર પડે. બીજું પ્રત્યક્ષાવગમમ ધર્મમ, એટલે ધર્મનો સિદ્ધાંત છે. બીજું અવિનાશી છે અને સુસુખમ કરતું અવ્યયમ, ખૂબ આનંદ આવે. આપણને લાગે કે આ હરે કૃષ્ણ માળા કરવાની કેમ આપણને કહે છે, પણ ધીમે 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 એમાંથી ટેસ્ટ આવવા મળે ને, બહુ જ આનંદ આવે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જેમ જેમ કરીએ ને એમ આપણને લાગે કે પેલો ધોબી ઘાટ ઉપર આમ કપડા ધોતો હોય ને, તબાક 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 એમ અંદરનો મેલ નીકળતો જાય અને એમાંથી પછી રસ આવવાનો ચાલુ થાય, બરાબર? ક્યારેક શરૂઆતમાં એમ લાગે કે આ મિકેનિકલ છે અથવા તો વચ્ચે કંઈક વિચારો આવે છે, પણ પાછા વિચારો આવે ને તમે એમ ટ્રાય કરો કે લેટ મી ગો બેક. આખા 18 દિવસના અધ્યાયમાં મારું લક્ષ્ય એક જ છે, તમે એટલીસ્ટ એક માળા કરતા ચાલુ થઈ જાઓ. તો એ એક માળા તમે કરો ને ધીમે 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 ધીમે, તો એનાથી શું થાય છે કે આખી જેને કહેવાય કે આ જે ભગવાન જ્ઞાન કહે છે એ જ્ઞાન, અને છેલ્લે કહે છે સુસુખમ, એ સુખ આપણને મળે છે. મેઇન આપણો ટાર્ગેટ શું છે? આપણે આત્મા છીએ, આત્માનો સ્વભાવ આનંદ છે. એ આનંદ આપણને આ જ્ઞાનથી મળે છે. સુસુખમ કરતું અવ્યયમ, ભગવાન એનું કહેવાય ને કે એનાઉન્સ કરી દે છે એનું બેનિફિટ પહેલાથી જ. જે લોકો ભક્તિમાં શ્રદ્ધા નથી ધરાવતા તેઓ મને પામી શકતા નથી. તેથી એવા લોકો ભૌતિક જગતમાં જન્મ મૃત્યુના માર્ગ પર પાછા આવતા રહે છે. કોઈ બહુ જ તપ કરે, કોઈ બહુ જ પુણ્ય કરે, કોઈ બહુ જ યજ્ઞ કરે, કોઈ બહુ જ દાન કરે, પણ એ લોકો શું કરે? ફરીથી ને ફરીથી ભૌતિક જગતમાં જન્મ મૃત્યુના માર્ગમાં પાછા આવતા રહે. તો એ લોકો જે છે એમનામાં ભક્તિ જે છે એ જે શ્રદ્ધા છે એ વિકાસ પામતી નથી. એટલા માટે એ લોકો ભગવાનને પામી શકતા નથી. આ સંપૂર્ણ જગત મારા અવ્યક્ત રૂપ દ્વારા વ્યાપ્ત છે. સમસ્ત જીવ મારામાં છે પણ હું એમનામાં નથી. જો આ સ્ટેટમેન્ટ સમજવા જેવું છે. ભગવાન કહે છે કે આખું જગત મારા અવ્યક્ત રૂપ દ્વારા વ્યાપ્ત છે. કોઈ તો કે ભગવાન નથી, હે? અથવા તો કોઈ લોકો તો એમ કે તમારા ભગવાન બહુ ફેંકે છે, રાઈટ? પણ ભગવાન અહીંયા ક્લેરિટી આપે છે કે આખું જગત મારા દ્વારા વ્યાપ્ત છે. આવું કોઈએ કીધું છે? ભગવાન પોતે આવીને કહે છે સમસ્ત જીવ મારામાં છે પણ હું એમનામાં નથી. એટલે આપણામાં પરમાત્મા રૂપે ભગવાન અહીંયા આપણા હૃદયમાં બેઠેલા છે. પણ ભગવાન કહે છે હું એમનામાં નથી. ધેટ મીન્સ વોટ? કે ભગવાન પોતે પોતાના જે શાશ્વત સનાતન સ્વરૂપમાં એમના ધામમાં લીલા કરી રહ્યા છે. એટલે આપણે જેવા આ પરમાત્માને રેકગ્નાઇઝ કરતા થઈએ, જેમ જેમ આપણે ભગવાનની નજીક જવાનો પ્રયત્ન કરીએ, ધીરે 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 આપણે એમની નજીક જઈ શકીએ અને એક ટાઈમે ભગવાનના ધામમાં પણ પહોંચી શકીએ. એનાથી શું થાય કે આપણે એમની પાસે પહોંચી જઈએ. દેટ ઇઝ ધ ગોલ એન્ડ પર્પસ. તથાપિ મારા દ્વારા ઉત્પન્ન બધા વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. જરા મારા આ યોગ ઐશ્વર્યને તો જુઓ. ભગવાન પોતે કહે છે મારા યોગ ઐશ્વર્યને તો જુઓ. હું સર્વ જીવોનો પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપ્ત છું, છતાં હું આ વિરાટ અભિવ્યક્તિઓનો અંશ નથી, કારણ કે હું સૃષ્ટિનું કારણ સ્વરૂપ છું. કેવું કહે છે ભગવાન કે હું બધાનો પાલક કરતા છું. એટલે આપણને એવું લાગે કે હું સ્વતંત્ર છું. હું શ્વાસ લઉં છું, હું સ્વતંત્ર છું. હું ખાઉં છું એટલે હું જીવું છું. હું એક્સરસાઇઝ કરું છું તો હું જેને કહેવાય કે ફિટ અને ફાઇન રહું છું, બરાબર? હું આનંદમાં રહું છું એટલા માટે હું એકદમ જેને કહેવાય કે સ્ફૂર્તિલો રહું છું. પણ ભગવાન કહે છે કે આ બધી વાતની નીચે એક બેઝ છે. એ બેઝ હું છું. ભગવાન કે એનો પાલન કરતા હું છું. તમને ક્યારેક આશ્ચર્ય થાય કે કોઈ હટ્ટો કટ્ટો બહુ જ વ્યવસ્થિત માણસ હતો અને સડનલી કેવી રીતે એ ગુજરી ગયો, રાઈટ? અથવા તો કાલે કંઈ નતું નહીં ને આજે અચાનક કંઈક રોગ કેમ થઈ ગયો, બરાબર? તો ત્યારે આપણને ખબર પડે કે ધેર ઇઝ સમથિંગ બિહાઇન્ડ ઇટ. પાછળ કંઈક છે જે આપણને દેખાતું નથી. હું સર્વવ્યાપ્ત વ્યાપ્ત છું. હું આ વિરાટ અભિવ્યક્તિનો અંશ નથી, કારણ કે હું સૃષ્ટિનું કારણ સ્વરૂપ છું. એટલે ભગવાને કહી દીધું કે હું બધાનું કારણ છું. ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી.
જે પ્રકારે સર્વત્ર પ્રવાહમાં પ્રબળ વાયુ સદૈવ આકાશમાં સ્થિત રહે છે, એ જ પ્રકારે સમસ્ત ઉત્પન્ન પ્રાણીઓ મારામાં સ્થિત જાણ. કહી દીધું ભગવાને, બધા જ એમનામાં સ્થિત છે. આપણે એમ માનીએ કે ભગવાન જેવું કશું છે નહીં એવું લોકો કહેતા હોય નાસ્તિકો, તો એનો અહીંયા આગળ જવાબ આપે છે ભગવાને કે બધું જ મારામાં સ્થિત છે. આ પૃથ્વીનો ગોળો હવામાં એમ જ નથી લટકી પડ્યો, રાઈટ? આપણે પૃથ્વી ઉપર કંઈ પણ વસ્તુ ફેંકીએ, આમ છોડીએ તો નીચે પડી જાય છે. તો પૃથ્વી પોતે કેમ નીચે નથી પડી જતી, રાઈટ? પૃથ્વી અને બીજા બધા ગ્રહો કેમ અથડાઈ નથી જતા? કેમ એક જ ટાઈમથી એ ચાલ્યા કરે છે, ગોળ ગોળ પોતાની ધરી ઉપર ફરે છે, સૂર્યની આજુબાજુ ફર્યા કરે છે? આ કેમ થાય છે? ખાલી એવું જ છે કે બે વચ્ચેના પેલા આકર્ષણને જે બળો છે એના કારણે ચાલે છે? ભગવાન કહે છે કે આ બધું જ સમસ્ત પ્રાણીઓ મારામાં સ્થિત છે. એ જાણ આપણે જાણીએ તો જ આપણે જે છીએ કે એમને સમજી શકીએ. સંપૂર્ણ વિરાટ જગત મારા આધીન છે. એ મારી ઈચ્છાથી વારંવાર સતત પ્રગટ થતું રહે છે અને મારી જ ઈચ્છાથી અંતે નષ્ટ થઈ જાય છે. અહીંયા આગળ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આપણે સમજવાનો છે કે ભગવાન આપણને તક આપતા રહે છે. જન્મ પ્રતિ જન્મ, જન્મ પ્રતિ જન્મ, જન્મ પ્રતિ જન્મ. 80 લાખ બીજી બધી યોની છે પ્રાણીઓની, વનસ્પતિની, અને 4 લાખ મનુષ્યોની યોની છે. ભગવાન આપણને કહે છે ઓકે, વન મોર ટ્રાય. તારી આ બધી ઈચ્છાઓ છે, ઓકે, નેક્સ્ટ જન્મ. હજી આ ઈચ્છાઓ બાકી છે, નેક્સ્ટ જન્મ. હજી આ ઈચ્છા બાકી છે, બીજો એક જન્મ લે. એટલે ભગવાન બધી જ વ્યવસ્થા કરી આપે છે એક જ આશા સાથે કે મારો જે પુત્ર છે એ મારી પાસે પાછો આવશે. એમને એક જ જણે હોય ને, માતા પિતાને જો છોકરો ઘર છોડીને ગયો હોય તો એક જ ઈચ્છા હોય કે ક્યારેક તો એ પાછો આવશે. એટલે ભગવાન હંમેશા જોઈ રહ્યા છે, અચ્છા તારી આ ઈચ્છા છે, ચલ આ ઈચ્છા પૂરી કરી લે. તારી પેલી ઈચ્છા છે, પેલી ઈચ્છા પૂરી કરી લે. એમ કરતા કરતા લાખો કરોડો અબજો જન્મો આપણને આપે છે. અને પછી જ્યારે ભગવાન કંટાળે, એટલે દાખલા તરીકે આપણે વાત થઈ હતી, બ્રહ્માનો દિવસ પૂરો થાય ને બ્રહ્માની રાત્રિ આવે, અથવા તો બ્રહ્માનું આયુષ્ય પૂરું થાય 100 વર્ષનું, ત્યારે મહાપ્રલય થાય. અને બ્રહ્માનો દિવસ પૂરો થાય ત્યારે જેને કહેવાય કે લઘુ પ્રલય થાય, નાનો પ્રલય. ત્યારે આખું જેટલું બી જે બ્રહ્માંડ છે એનો નાશ થઈ જાય. અને પછી અનેક જેને કહેવાય લાખો કરોડો અબજો મિલિયન વર્ષ સુધી જે છે જીવો એની ભ્રાંત અવસ્થામાં રહેતા હોય છે. પછી પાછા ભગવાનની ઈચ્છા થાય કે ના ચલો હજી ચાન્સ આપીએ, એમને ટ્રાય આપીએ, તો એ ફરીથી પાછું આખું બ્રહ્માંડનું નવસર્જન થાય અને પછી ફરીથી આપણને જન્મ મળે. પણ આપણે ફરીથી પાછી આપણી બીજી બધી ઈચ્છાઓ જે છે, આપણી બધી અભિપ્સાઓ છે, એને પૂરા કરવામાં જ લાગી રહીએ. એટલે આપણે ક્યારેય એવું વિચારતા નથી કે અથા તો બ્રહ્મ જિજ્ઞાસા, મારા જીવનનું મહત્વ શું છે, હું શા માટે અહીંયા આવ્યો છું, શા માટે મારું જન્મ થાય છે, શા માટે મારે વૃદ્ધિ થાય છે, શા માટે મને રોગ થાય છે, શા માટે મારું મૃત્યુ નિશ્ચિત છે, એવું આપણે વિચારતા નથી. દર વખતે જન્મવાનું. અને કેટલાક યંગ હોય અહીંયા ડીઓટી, અને દર વખતે બેચમાં હોય જ છે, એમને તો હું ખાસ કહું કે દર વખતે ભણવાનું. દર વખતે 22-25 વર્ષ સુધી ભણ્યા હોઈએ ગયા જન્મમાં, તો બી આ વર્ષમાં આવીને ફરીથી બીજા 20-22 વર્ષ ભણવાનું, અને એ જ એકડો ગૂંથવાનો, એ જ ક ખ ગ ઘ અને ABCD એ જ કરતા રહેવાનું. શું કામ આ કરવાનું છે? આપણે દરેકને એમ લાગે કે આ બહુ જ કષ્ટપ્રદ છે, બરાબર, છતાં પણ કરવું પડે છે. મોટા થાય તો વૃદ્ધ થવું ના ગમે, છતાં પણ વૃદ્ધાવસ્થા તો આવે જ છે, બરાબર. કોઈને માદું પડવું ના ગમે, છતાં પણ માદા તો પડે જ છે, બરાબર. આ ઘણા લોકો ખૂબ ધ્યાન રાખે તો બી કોરોના જેવી મહામારી હોય તો લાગી જ જાય છે કોઈ પણ રીતે, બરાબર. તો એ બધું જે છે આ સંસારમાં તો અનિવાર્ય છે. એટલે ભગવાન કહે છે કે હું જે આ બ્રહ્માંડ વારંવાર પ્રગટ કરું છું, દર વખતે એક તક આપું છું કે બેટા આ વખતે તો પાછો આવી જા. હવે તો વિચાર કે હું તારી રાહ જોઈ રહ્યો છું. હવે તો વિચાર કે મને કેટલું દુઃખ થઈ રહ્યું છે કે તું મારી પાસે નથી આવતો. એટલે આમ કરીને ભગવાન આપણને પ્રોમ્પ્ટ આપે છે. પણ આપણે હંમેશા નહીં, વન મોર લાઈફ, હજી એક જીવન આપો, હજી એક જીવન, જરા આ ભોગવી લો, જરા આ કંટ્રોલ કરી લઉં, જરા આનો માલિક બની જાઉં. એ બધી ઈચ્છાઓ આપણી આપણને વારે વારે લાવે છે. અને પછી મહાપ્રલય થાય તો પાછો ઘણો ટાઈમ નીકળી જાય. એટલે આપણે એમાંથી સમજવાનું છે કે આપણે શું કરવું. હે ધનંજય, આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી. હું જાણે કે ઉદાસીન રહેલો હોઉં તેમાં સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. એટલે ભગવાન કે હું આ સૃષ્ટિ બનાવું, એનું પાલન કરું, એનો નાશ કરું, આ બધા કર્મોથી હું બંધાતો નથી. કારણ કે ભગવાન કેવા છે, નમે કર્માણી લિંપંતી, ગઈકાલે કીધું ભગવાને કે કર્મો ભગવાનને બાંધતા નથી. ભગવાન કેવા હોય છે? ઉદાસીન. આ જે છે એ ભગવાન અને ભગવાનના ભક્તોનું એક ચિહ્ન છે કે ઉદાસીન હોવું. આ બધી જ પ્રવૃત્તિઓ ભગવાન કરે છે. ભગવાન આપણને મોકો ના આપે તો આપણને મનુષ્ય શરીર ના મળે, બરાબર. પણ ભગવાન આ બધું કરતા રહે છે. કેમ કરતા રહે છે?
કે એમને એવું છે કે કદાચ આપણે પાછા આવીશું, પણ છતાં પણ ભગવાન એનાથી લીપાતા નથી. એટલે આપણે પણ ભલે ગમે તેટલું મોટું કામ હોય, આપણું આખો દિવસ આપણે કમ્પ્લીટલી વ્યસ્ત હોઈએ, કંઈ ને કંઈ કામ કરતા હોઈએ, આપણે હાઉસવાઈફ હોય તો ઘરમાં ઘણા બધાની જવાબદારી હોય, બાળકોની હોય, મોટાઓની હોય, વડીલોની બધાની જવાબદારી હોય, જે ઓફિસ જતા હોય એને ઓફિસની જવાબદારી હોય, વિદ્યાર્થીઓ હોય અને ભણવાની જવાબદારી હોય, આ બધી જવાબદારી હોય તો બી વી કેન ડુ ધેટ ધ વે ગોડ ડઝ, ધ વે ડિવોટીઝ ડઝ. એટલે ભક્તો અને ભગવાન જેવી રીતે કરે છે એ રીતે કરીએ તો આપણે પણ જે કહેવાય કે આપણું કામ શ્રેષ્ઠ રીતે કરી શકીએ. મય્યાધ્યક્ષેણ પ્રકૃતિ સૂયતે સચરાચરમ હેતુ નાનેન કૌંતેય જગદ્વી પરિવર્તતે. મય્યાધ્યક્ષેણ પ્રકૃતિ બહુ જ મહત્વનો શબ્દ છે આ. આપણે જેને કહેવાય કે ઇમ્પ્રિન્ટ કરી લેવો જોઈએ આપણા મગજમાં, એમ્બોસ કરી લેવો જોઈએ, કહેવાય ને કે એને છાપી દેવાનું એમ. આ પ્રકૃતિ જે છે એના ભગવાન કે હું અધ્યક્ષ છું, મારા કંટ્રોલમાં ચાલે છે આ પ્રકૃતિ, બરાબર. એટલે આપણે એવું નહીં સમજવાનું કે આ બધું જે ચાલી રહ્યું છે બધું એડહોક ચાલી રહ્યું છે, રાઈટ. કે ગમે ત્યારે વરસાદ પડે, ગમે ત્યારે પરિસ્થિતિઓ બદલાય, આ તો બધું ચાલ્યા કરે એડહોક, જેને જેમ મરજી આવે કરે એમ થાય. એવું નહીં. વરસાદની બૂંદ બૂંદ ક્યાં પડશે અને કયા સમયે પડશે અને કેટલી માત્રામાં પડશે બધું જ કેલ્ક્યુલેટર છે. આપણું મગજ છે ને એ એટલું ડેવલપ નથી. કે કહે છે ને કોઈ મોબાઈલ હોય એ ડ્યુઅલ કોર હોય, કોઈ ક્વોડ કોર હોય એનું પ્રોસેસર, હવે તો ઓક્ટા કોર બી આવ્યું છે. તો આ બધા પ્રોસેસર્સ હોય, જેમ જેમ પ્રોસેસર્સ અપ થતું જાય એમ એમ એની પ્રોસેસિંગ કરવાની કેપેસિટી હાઈ થતી જાય, રાઈટ. તો આપણું પ્રોસેસર આટલું જ છે. એટલે આપણને સમજાય નહીં કે એવું કંઈ થોડું હોય કે એક એક બુંદ ક્યાં પડશે વરસાદની એટલું બી કેલ્ક્યુલેશન હોય. બધું જ કેલ્ક્યુલેશન હોય, રાઈટ. એવરીથિંગ ઇઝ કેલ્ક્યુલેશન. બ્રહ્માજીના જીવનમાં પણ એક કહાની છે કે બ્રહ્માજીને એક દિવસ ગર્વ થાય છે કે હું આ બધી સૃષ્ટિની રચના કરું છું તો હું ખૂબ મહાન છું. મારે તો ચતુર્મુખી બ્રહ્મા છે ને, આપણા જે બ્રહ્મા છે 4 મુખવાળા. એટલે એમને થયું કે મારું માઇન્ડ છે ને એ બહુ જોરદાર ભગવાને બનાવ્યું છે, એટલે નહીં તો બીજા કોઈનું કામ નથી. અને સ્વાભાવિક વાત છે આટલા બધા બ્રહ્માંડો બનાવવા અને પાછા રાત પડે એટલે વિનાશ કરવો અને સવાર પડે એટલે પાછા બનાવી દેવા. એટલે એ કે હું કંઈક અલગ છું. તો ભગવાનને ખબર પડે છે કે ભક્તને એટલે બ્રહ્માજીને આવો જેને કહેવાય થોડોક ગર્વ થયો છે. ભગવાન જે છે એમના ભક્તનો ગર્વ જે છે એ એમ કે આનો ગર્વ વધી જશે તો એની ભક્તિમાં જેને કહેવાય અવરોધ આવશે. એટલે ભગવાન કે કંઈક ઉપાય કરવો પડશે. એટલે ભગવાન એમને મેસેજ મોકલે છે કે તું મને મળવા આવ. તો બ્રહ્માજી એમને મળવા જાય છે. એટલે લાઈક તમને ખ્યાલ હશે કે કોઈ VIP ની તમે એપોઇન્ટમેન્ટ લીધી હોય તો બધું જ ફિક્સ હોય, કેટલા ટાઈમે જવાનું. દાખલા તરીકે પ્રાઇમ મિનિસ્ટરની એપોઇન્ટમેન્ટ હોય તો તમે અહીંથી જાઓ તો તમને ક્લિયર રોડમેપ આપે કે તમે એરપોર્ટથી કે રેલવે સ્ટેશનથી તમારે કેટલા કિલોમીટર છે, કેવી રીતે પહોંચવાનું છે, કયા ગેટ પર જવાનું છે, એ ગેટ પર જશો તો કોણ મળશે, ત્યાંથી તમને એક બીજા વ્હીકલમાં બીજી જગ્યાએ લઈ જવામાં આવશે, પછી ત્યાં આગળ વેઇટિંગ રૂમ હશે, ત્યાં બેસવાનું હશે. આ બધું જ જેને કહેવાય કમ્પ્લીટ ક્લિયર હોય, ઇન્ક્લુડિંગ સિક્યોરિટી ચેક કયા છે, ક્યાં છે, ડૂઝ ડોન્ટ્સ બધું જ હોય, બરાબર. તો બ્રહ્માજીને મળવા બોલાવે છે કૃષ્ણજી અને જાય છે મળવા માટે. અને ત્યાં આગળ જાય છે તો એઝ યુઝ્યુઅલ ત્યાં આગળ દ્વારપાળ હોય છે, ત્યાં આગળ આપણે મોડર્ન ભાષામાં વેઇટિંગ રૂમ કહીએ તો વેઇટિંગ રૂમમાં એવી જગ્યાએ એ ત્યાં ઊભા હોય છે. એટલે બ્રહ્માજી કહે છે કે એમના જે સિક્યોરિટી કે દ્વારપાલને કે મને તો સમય આ જ આપ્યો હતો, હું તો ટાઈમ પર આવી ગયો છું, ભગવાન કેમ હજી મને બોલાવતા નથી. એટલે દ્વારપાળ જે છે એ કહે છે કે ભગવાન છે ને બીજા બધા બ્રહ્માઓ પાસે બિઝી છે. અરે મારા સિવાય પણ કોઈ બ્રહ્મા છે? હું તો જાણું છું કે હું એક જ બ્રહ્મા છું. એટલે વધારે મને કોને આના વિશે એવું કહે છે? તો સિક્યોરિટી વાળો કે આનાથી વિશે શું કહી શકું એમ નથી, તમે જાઓ છો ભગવાનને મળવા તો તમે જ પૂછી લેજો. અને પછી તરત એમનો નંબર આવે છે એટલે જાય છે અંદર. કૃષ્ણજી હોય છે ત્યાં અને બ્રહ્માજી એમને પ્રણામ કરે છે કે પ્રભુ તમે મને બોલાયો? એટલે કે હા, જસ્ટ એટલું જ જાણવું તો બધું બરાબર ચાલે છે ને, તમારું સર્જનનું કાર્ય, વિસર્જનનું કાર્ય બધું વ્યવસ્થિત ચાલી રહ્યું છે? હા હા પ્રભુ, બધું વ્યવસ્થિત ચાલી રહ્યું છે. હું એકદમ જેને કહેવાય એફિશિયન્સીથી ને ઇફેક્ટિવનેસથી હું આ બધું ફટફટ બધું સર્જન કરું છું અને પાછું વિસર્જન પણ કરું છું ને ફરીથી પણ કરી દઉં છું. ભગવાન કે બહુ સરસ, બહુ સરસ. તો કે બોલો બીજું કંઈ તમારે મારો કોઈ મારા પાસેથી કંઈ સપોર્ટ લેવો છે
તો બ્રહ્માજી કહે છે, ના પ્રભુ બીજું તો કંઈ નહીં, પણ મને એક શંકા છે, એનું સમાધાન કરો. હું જ્યારે આવ્યો ત્યારે પેલા દ્વારપાળે એવું કીધું કે બીજા બ્રહ્માઓ સાથે તમે ડિસ્કસ કંઈક મીટિંગ કરી રહ્યા છો. તો એ શું, મારા જાણમાં તો હું જ છું બ્રહ્મા, મારા સિવાય કંઈ બીજો કોઈ બ્રહ્મા થોડો હોય. કદાચ એ સિક્યોરિટી વાળાને જેને કહેવાય કે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગયું લાગે છે. ભગવાન મુસ્કુરાય છે. ભગવાન કહે છે અહીંયા જ ઘણા બધા બ્રહ્મા ઉપસ્થિત છે, પણ તમારી દ્રષ્ટિથી ઓझલ છે. હું તમને દિવ્ય દ્રષ્ટિ આપું છું એટલે તમને દેખાશે. અને પછી ભગવાન એમને દિવ્ય દ્રષ્ટિ આપે છે, જેવી રીતે સંજયને મહર્ષિ વેદવ્યાસે દિવ્ય દ્રષ્ટિ આપી હતી. અને જોવે છે તો ચારે બાજુ અનેક બ્રહ્મા હોય છે. અને બ્રહ્માજી જે આપણા છે તો ચતુષ્મુખી હતા, અષ્ટમુખી, દ્વાદશમુખી, એમ કરતા કરતા લાખો મુખવાળા, એટલે જેને કહેવાય કે મલ્ટી મેગા કોર પ્રોસેસર હોય ને એવા. આ ડ્યુઅલ કોર, ક્વોડ કોર, ઓક્ટા કોર નહીં, જેને કહેવાય કે મિલિયન કોર, એટલા બધા મુખવાળા બ્રહ્મા હોય છે. અને ફરીથી બ્રહ્માજી છે એ સરસ સ્તુતિ કરે છે ભગવાનની. આ કહેવા પાછળનો મિનિંગ એ છે કે બધી જ પ્રકૃતિ જે છે એ ભગવાનના કંટ્રોલમાં છે. ભગવાન કહે છે મયા અધ્યક્ષેણ પ્રકૃતિ. ક્યારેય આપણે એમ માનીએ કે મારા કંટ્રોલમાં આટલું બધું છે, આટલું ધન છે, આટલી શક્તિ છે, આટલું સામર્થ્ય છે, આટલું સૌંદર્ય છે, પણ આપણે હંમેશા જ્યારે આવો કંઈ વિચાર આવે તો વિચારવું જોઈએ કે આ બધું જ પ્રકૃતિ છે. અને પ્રકૃતિ કોના તાબામાં છે? મયાધ્યક્ષેણ પ્રકૃતિ. ભગવાન પોતે કહે છે આવીને કે આખી પ્રકૃતિ જે છે એ મારા કંટ્રોલમાં છે. સુયતે સચરાચરમ. અને પ્રકૃતિ કેવી છે? ચર અને અચર. એટલે દાખલા તરીકે જીવો છે, અમુક જીવો છે એ ચરમાં આવે, પ્રાણીઓ અને મનુષ્યો. ચર માને ચાલી શકે એવા, એક જગ્યાએથી બીજી જગ્યાએ પોતાની મરજી પ્રમાણે જઈ શકે. બીજા જે છે એ વનસ્પતિ, તો એને અચર કહેવાય, કારણ કે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે નહીં. તો સુયતે સચરાચરમ હેતુ નાને ને કૌંતેય જગત પરિવર્તતે. એટલે એના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનાશ થતું રહે છે. એટલે આપણા માટે જેને કહેવાય કે આ વિન્ડો છે કે વિનાશ થાય એ પહેલા આપણે ભગવાનની પાસે પાછા જતા રહીએ. વી શુડ નોટ વેઇટ, વી શુડ નોટ ગીવ એની ડેમ ઓપોર્ચ્યુનિટી. આપણે એક પણ ચાન્સ, એક પણ તક ના આપવી જોઈએ કે આપણે આપણા હાથમાંથી આ મોકો જતો રહે. આ મોકો આપણે પકડી લેવો જોઈએ. અવજાનંતી મામ મૂઢા માનુષીમ તનુમાશ્રિતામ પરમ ભાવમ અજાનંતો મામ ભૂતા મહેશ્વરમ. હું જ્યારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મુખ લોકો મારો ઉપવાસ કરે છે, તેઓ મુજ ઈશ્વરનો દિવ્ય સ્વભાવ જાણતા નથી. ભગવાન જે છે એ ભગવાન જ્યારે પ્રત્યક્ષ આવ્યા આપણા ધરાતલ પર, વૃંદાવન ધામમાં એમને લીલાઓ કરી, અને છતાંય આપણામાંના એટલે ઘણા બધા જે વિચારકો, તત્વચિંતકોને પણ લઈ લઈએ તો એ બધા પણ જે છે એ ભગવાનનો ઉપવાસ કરે છે. કે કૃષ્ણ તો કોણ હતા? કે સામાન્ય ઐતિહાસિક પુરુષ હશે કે તો બીજું શું? જેવી રીતે કોઈ પ્રાઇમ મિનિસ્ટર કે પ્રેસિડેન્ટ હોય એ જન્મે અને મૃત્યુ પામે, એવી રીતે ઇન્દિરા ગાંધી જન્મ્યા અને એમને ગોળી મારીને મારી નાખ્યા, જોન એફ કેનેડીને ગોળી મારીને મારી નાખ્યા. એવી રીતે કૃષ્ણ પણ એક કોઈ પુરુષ, મહાપુરુષ હશે કદાચ, ઐતિહાસિક પુરુષ. અને આમ તો પેલી એમ કહેવાય ને કે પેલી લૌકિક વાર્તાઓમાં હોય એટલે મહાનાયક બનાવી દેવામાં આવ્યા હોય, મોટા ચિત્રીને, પણ એમનો કંઈ છે નહીં. આવું જે વિચારે છે અથવા તો જેવું એ સાંભળે છે અથવા આવું જે વાંચે છે એને ભગવાન અહીંયા મૂઢ કહે છે. મૂઢ એટલે મૂર્ખ. એવા મૂર્ખ લોકો જે છે મારો ઉપવાસ કરે છે, ભગવાન એવું કહે છે. માનુષીમ તનુ આશ્રિતામ. અને એમને એવું લાગે છે કે મારું શરીર મનુષ્યનું શરીર છે. એટલે એમને ખબર નથી ભગવાનનું શરીર તો દિવ્ય છે. ભગવાનનું શરીર, મન અને આત્મા એક જ છે. પણ પરમ ભાવમ અજાનંતો, એમને આ પરમ ભાવ અજાનંતો એટલે જાણતા નથી. મામ ભૂતા મહેશ્વરમ. એટલે ભગવાન ફરીથી કીધું, આગળ પણ ભગવાને કીધું હતું ભૂતાનામ ઈશ્વરો અપિશન. અહીંયા આગળ પણ ભગવાન કહે છે મામ ભૂતા મહેશ્વરમ. હું બધા ભૂત એટલે બધા જીવોનો, મામ એટલે હું, મહેશ્વર એટલે ઈશ્વર છું, એ પણ એ લોકો જાણતા નથી. એટલે આપણે આ વસ્તુ આપણે કદી ના કરવી જોઈએ જીવનમાં. જ્યારે પ્રભુપાદ અમેરિકા ગયા ને તો એમને જેટલા બી શિષ્યો બનાયા, પછી એ શિષ્યોને લઈને પ્રભુપાદ જ્યારે અમેરિકાથી ભારત આવ્યા તો એમના જ જે બીજા ઘણા બધા ગુરુભાઈઓ અથવા તો ભારતનો જ જે બીજો સમાજ હતો, બ્રાહ્મણો કે વૈષ્ણવો કે જે પણ કહેવાય, એ જે ફોરેનથી આવેલા અને
જે પ્રભુપાદે જેમને શિષ્ય બનાવેલા એવા લોકોની ખૂબ નિંદા કરતા અને કે આ લોકો તો કેવા કહેવાય, તો કે આ લોકો યવનો કહેવાય, તો આ બધાને તો કોઈ હક જ નથી કે વૈદિક જ્ઞાનને પ્રાપ્ત કરે, અને તમે એમને કેવી રીતે આપણો શાશ્વત ધર્મ શીખવાડ્યો, એમને આપ્યો, તો દે આર નોટ એક્સેપ્ટેબલ. બહુ જ એમની નિંદા કરતા. અને પ્રભુપાદ બહુ જ સરસ સમજાવે છે. પ્રભુપાદ કહે છે કે આપણામાં અને વિદેશના લોકોમાં એક બહુ જ મોટો ફરક છે. જો આ સમજવા જેવી વાત છે. એક મેજર ડિફરન્સ છે ભારતીય લોકોમાં અને ભારતની બહારના લોકોમાં. એક ડિફરન્સ તો એ છે કે એમને બાળપણથી આ વાતાવરણ મળે છે, એટલે એમનામાં એક ધર્મ અને ભક્તિ વિકાસ પામે, અલગ વાત છે. પરંતુ જે આપણા લોકો છે જે ભારતમાં, એ લોકો અપરાધ કરવામાં વિચારતા નથી. એટલે ભગવાન કે ભગવાનના ભક્તની નિંદા કરવામાં એક સેકન્ડનો બી ટાઈમ ના લે. ભગવાન હોય તો એમણે જો શાસ્ત્ર ના વાંચ્યું હોય, અથવા તો એમણે જે ગીતા વાંચી હોય એવી માયાવી લોકોની હોય ગીતા, કે એનાથી એને ભક્તિ જાગે જ નહીં. બરાબર, એને ભગવાન શું છે એ સમજાય જ નહીં, તો પછી એ એલ ફેલ બોલે ભગવાન વિશે, તો એને અપરાધ કહેવાય. પ્રભુપાદ એવું કહે છે કે ફોરેનના લોકોમાં ઘણા અવગુણો હતા. એ લોકો જેને કહેવાય કે આપણે વિચારીએ પણ નહીં એવા પણ પાપ એ લોકો કરતા હતા. ગમે તે વસ્તુ ખાય, ગમે તે જેને કહેવાય કે વ્યભિચાર કરે, ગમે તેઓ જેને કહેવાય કે વ્યસન કરે, અનેક જાતના જુગાર રમે. એટલે આખું જીવન જ પાપ ભર્યું. પણ એ લોકો માત્ર પાપ કરતા હતા, એ લોકો કદી અપરાધ નહોતા કરતા. લુક, ધીસ ઇઝ બિગ ડિફરન્સ. આ આપણે બહુ જ સમજવા જેવી વાત છે. એક પાપ છે અને એક અપરાધ છે. ગમે તેટલા પાપ કર્યા હોય, તમે ભગવાનની ભક્તિમાં લાગો, જેમ જેમ તમે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે જપ કરતા જાઓ, પાપ ધોવાતા જાય. એક આપણો જપ થાય ને એમ આપણું પવિત્રીકરણ, શુદ્ધિકરણની જે પ્રોસેસ છે એકદમ જેને કહેવાય ઇફેક્ટિવલી ને એફિશિયન્ટલી ચાલુ થઈ જાય. પણ અપરાધ એવી વસ્તુ છે કે જો ભગવાન વિશે તમે ગમે તેમ બોલ્યા, ગમે તેમ સાંભળ્યું, ગમે તેમ વાંચ્યું, તો ભગવાન કહે છે કે એ મૂઢ અને એ મૂર્ખ લોકો છે અને એ અપરાધ છે. અને પ્રભુપાદે બહુ સરસ સમજાવ્યું છે કે હું આ ફોરેનથી જેમને હું શિષ્ય બનાવીને લાવ્યો છું, એ લોકો ઘણા પાપ કરતા હતા એમના જેને કહેવાય જીવનના શરૂઆતના વર્ષોમાં. અને અહીંયા આવ્યા ત્યારે પણ બધા યંગ જ હતા, ઓલમોસ્ટ જેને કહેવાય કે 20 વર્ષની આજુબાજુની ઉંમર હશે, એનાથી વધારે નહીં. પણ એ લોકો બધું જ છોડીને પ્રભુપાદે જેમ કીધું એમ જીવવા તૈયાર હતા. એમને 500 જણા જયારે ફર્સ્ટ ટાઈમ પ્રભુપાદ લાવ્યા, ટોટલ તો 10,000 લાવ્યા હતા. એ 500 ને વિઝા નતા મળતા ઇન્ડિયામાં. એટલે એ વખતે તો બહુ જ સ્ટિન્જન્ટ હતું. એટલે એ જયારે ઇવન એ વખતે બી ઇન્દિરા ગાંધીને મળવા જાય છે, ત્યારે ઇન્દિરા ગાંધી એવું કહે છે કે આ બધા જાસૂસ નથી બીજા દેશના, એની શું ખાતરી. એટલે પ્રભુપાદ હસતા હસતા કહે છે કે જો તમને એવું લાગતું હોય તો તમે એટલું વિચારો કે એ જાસૂસ હોય તો એ શું મારી સાથે આ કપડાં પહેરી અને જે પ્રમાણે હું કહું છું એ પ્રમાણે સવારના 4:30 વાગે મંગલ આરતી કરે, એ પ્રમાણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરે, એ પ્રમાણે ભગવદ્ ગીતા અને ભાગવતમને એ ગ્રંથોનું વાંચન કરે, અને આવું જે કહેવાય કે એકદમ પુણ્યમય, તપોમય અને ભગવાનની ભક્તિમય જીવન જીવી શકે. ગમે તેવો બીજો વ્યક્તિ હોય, પોતાના દેશમાં એમના દેશમાં તો એટલી બધી સમૃદ્ધિ અને એટલી બધી જેને કહેવાય સરળતા જીવન જીવવાની, બધું જ અવેલેબલ એમ્પલ ક્વોન્ટિટીમાં. બરાબર, અહીંયાથી પણ આજની તારીખમાં પણ ઘણા લોકો જેને કહેવાય કે ભારતની બહાર જવા માટે તત્પર હોય. કેમ? તો કે ત્યાં આગળ ઓપોર્ચ્યુનિટીઝ બહુ છે અને વસ્તુઓ ઇનફ માત્રામાં અવેલેબલ છે, બધું સિસ્ટમેટિક છે, એટલા માટે. તો એ વખતે તો બહુ જ મોટો ગેપ હતો. અત્યારે પણ ભારતનો જે વિકાસ છે એનાથી કદાચ 10% પણ નહીં હોય. પણ પ્રભુપાદ એવું કહે છે બધું છોડીને અહીંયા આવ્યા છે, તો ડેફિનેટલી એમનામાં જે ભગવત ભક્તિનો વિકાસ છે. અને પછી 500ના વિઝા એમના પાસ કરવામાં આવે છે. પણ કહેવાની વાત એ છે કે એ લોકો કોઈ અપરાધ નહોતા કરતા, જ્યારે આપણે લોકો જે છે એ અપરાધ કરીએ છીએ. એટલે બહુ જ સાવચેતી રાખવાની, આપણે કઈ ગીતા વાંચીએ છીએ, આપણે કોને સાંભળીએ છીએ, આપણે શું મનન કરી રહ્યા છીએ, આપણા મનમાં ભગવાનના અસ્તિત્વ વિશે, ભગવાનના જન્મ, કર્મ, લીલા, ગુણ એ બધા વિશે બિલકુલ જેને કહેવાય કે નીચો વિચાર આવવો જોઈએ નહીં, કે ભગવાન જે છે એમનો દેહ અને બધું જ દિવ્ય છે. તો એ આપણે સમજવાનું છે. જ્યારે એક સારો રાજા, અહીંયા આગળ એક એક્ઝામ્પલ છે કે લોકોને કેમ આવું લાગે છે, લોકોને એવું લાગે કે આપણે જેવી રીતે જન્મ્યા એમ ભગવાન જન્મ્યા, બરાબર, અને આપણે જેવી રીતે જીવ્યા એમ ભગવાન જીવ્યા. ભલે થોડું ઐશ્વર્ય વધારે હશે, એ તો આ જ છે ને. મુકેશ અંબાણીનું ક્યાં નથી ઐશ્વર્ય, બરાબર.
કે નરેન્દ્ર મોદીનું ક્યાં ઐશ્વર્ય નથી. એવી રીતે ઘણા બધા, કોઈને શક્તિ હોય, કોઈને સંપત્તિ હોય, કોઈને સામર્થ્ય હોય, તો એ બધાને એવું કે ભગવાન બી આપણા જેવા જ હતા. પણ અહીંયા એક્ઝામ્પલ છે કે રાજા જ્યારે જેલમાં જાય, તમને ખ્યાલ હશે કે આપણો સ્વતંત્રતા દિવસ આવે કે રિપબ્લિક ડે, પ્રજાસત્તાક દિવસ આવે, ત્યારે અમુક કેદીઓને છોડી દેવામાં આવે. એની સજા સમજો 2 વર્ષની હોય, પણ એની સમજો 1.5 વર્ષની થઈ હોય, પણ એનું વર્તન સારું હોય તો છોડી દેવામાં આવે. આપણા યુએઈના અને ગલ્ફના કિંગડમ્સ જે છે, એને કિંગડમ કહેવાય, ત્યાં રાજા હોય છે. ઓમાનમાં દાખલા તરીકે દેર વોઝ અ કિંગ. એવી રીતે સુલતાન હોય તો એ લોકો જે એમનો ઇન્ડિપેન્ડન્સ ડે અથવા તો એમનો જે સ્ટેટ ડે હોય, એ દિવસે એ લોકો આવી બધી જેલોમાં ને એમાં એનાઉન્સમેન્ટ કરતા હોય. તો એ ઘણી વાર રાજા જેલમાં પણ જાય, તો પેલા જે ગુનેગાર હોય એને એવું લાગે મારા જેવો જ ખિસ્સા કાતરું છે, પણ એ જોવે કે એને બધા જ જેલર અને બધા જે સુપરિન્ટેન્ડન્ટ ને બધા એને સન્માન આપે છે, એટલે એને ખબર પડે કે આ એક મોટો માણસ છે, બરાબર. અને જેલના જે નિયમો હોય, જેલના કપડા એને ના પહેર્યા હોય, એના હાથમાં બેડીઓ ના પહેરાવેલી હોય, એ એકદમ જેને કહેવાય કે એના સામર્થ્યમાં ચાલતો હરતો ફરતો ને બોલતો હોય. એટલે એ જે લક્ષણો છે એ અલગ હોય. એટલે આ ભગવાન જયારે અહીંયા આવ્યા ત્યારે એ 7 વર્ષની ઉંમરે ટચલી આંગળી ઉપર આખો ગોવર્ધન પર્વત ઉપાડી લીધો હતો, બરાબર. આપણે અહીંયા આગળ કોઈ ગમે તેવો મોટો યોગી હોવાની બડાસ હાંકતો હોય, એને આપણે કહીએ 50 કિલો કે 100 કિલો તારી આંગળીથી ઉંચકી બતાવો, તો ઉંચકી બતાવી શકે? આખો ગોવર્ધન પર્વત એમને ઉપાડી લીધો. આખું વિશ્વરૂપનું દર્શન કેટલી વાર એમને કરાવ્યું છે એમના જયારે અહીંયા આગળ હતા ત્યારે. તો આ બધા જે અમાનવીય કાર્યો છે એ જોઈને આપણે ચોક્કસ, જેને કહેવાય કે આપણા મનને એક સંકલ્પ થવો જોઈએ કે પ્રભુ પોતે, જેને કહેવાય આ ધરાતલ પર આવેલા અને આપણા બધાને હેલ્પ કરવા માટે આવ્યા હતા. પરિત્રાણાય સાધુનામ વિનાશાય છે દુષ્કૃતામ. એટલે ભક્તોને આનંદ આપવા માટે અને દુષ્ટોનો વિનાશ કરવા માટે આવ્યા હતા. ધર્મ સંસ્થાર્પનાથાય સંભવામી યુગે યુગે. એટલે આપણા મનમાં જે છે એક વિશ્વાસ આપણે આ ગીતા વાંચીને કેળવવાનો છે. એ વિશ્વાસ આવે તો ગીતાનું અધ્યયન જે કહેવાય, અથવા તો ગીતા માટે આપણે જે સમય, શક્તિ અને સંપત્તિનો જે આપણે એમાં ઉપયોગ કરી રહ્યા છીએ, એનું આપણને સાચું આઉટપુટ મળ્યું ગણાય. એ વિશ્વાસ, એ પ્રેમ, એ ભક્તિનો એક ઉદય થવો જોઈએ, એક તણખો, કે મને ના મારે જપ કરવો છે, ના મારે હરે કૃષ્ણ મહામંત્રની માળા કરવી છે, કારણ કે ભગવાન જે છે એ સત્ય છે. અને ભગવાન જયારે ચૈતન્ય મહાપ્રભુ બનીને આવ્યા ત્યારે એમને જ કહી ગયા છે કે તમે હરે કૃષ્ણની માળા કરો. એટલે અહીંયાથી એ સમજવાનું છે. મોગ આશા મોગ કર્માણો મોગ જ્ઞાના વિચેતસ રાક્ષસીમ આસુરીમ ચૈવ પ્રકૃતિમ મોહિનીમ શ્રિત. જો અહીંયા આગળ દેખાય છે ફોટામાં, માણસો કેવા છે? મોગ આશા, એટલે બધા મોહગ્રસ્ત થયેલા છે. આસુરી અને નાસ્તિક વિચારો. આસુરી અને નાસ્તિક એટલે ભગવાન નથી એવું વિચારે, એને નાસ્તિક કહેવાય. અને આ મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા, સકામ કર્મ, જ્ઞાનનું અનુશીલન બધું જ નિષ્ફળ થઈ જાય છે. એટલે કંઈ પણ કરો, ઇટ ઇઝ ઓલ ફેલ્યુઅર છે. મહાત્માનસ્તુ મામ પાર્થ, એટલે જે આગળ જોયા એનાથી ઊંધા આવે. પહેલા જોયા કેવા હતા કે જે એકદમ જે કહેવાય કે ભગવાનમાં વિશ્વાસ ના કરે એવા, હવે એનાથી ઊંધા જે ભગવાનમાં વિશ્વાસ કરે એવા. આપણે કેવા થવું છે આપણી ઉપર છે. આપણે 9.12 વાળા થવું છે કે 9.13 વાળા થવું છે. મહાત્માનસ્તુ મામ પાર્થ દૈવીમ પ્રકૃતિમ આશ્રિતા ભજન્ત્ય અનન્ય મનસો જ્ઞાત્વા ભૂતાદિમ અવ્યયમ. ભગવાન બેક ટુ બેક શ્લોકો શું કામ લે છે? બંને બાજુએ અલગ અલગ જે કહેવાય કેરેક્ટરિસ્ટિક અથવા અલગ અલગ જે વ્યક્તિનું વર્ણન શા માટે કરે છે? કે આપણને તરત ખ્યાલ આવવો જોઈએ. એક બાજુ અંધારું છે ને એક બાજુ અજવાળું છે. મારે કઈ બાજુ રહેવું છે એ મારે નક્કી કરવાનું છે. અહીંયા આગળ જે ફોટો છે એ ભગવાનના અનન્ય ભક્ત જે છે એમનો ફોટો છે. માધવેન્દ્રપુરી એ ચૈતન્ય મહાપ્રભુના ગુરુ, ઈશ્વરપુરી એમના ગુરુ છે આર્યા, અને બ્રહ્મગૌડી સંપ્રદાયના મહાન આચાર્ય છે. વૃંદાવનમાં આવી રીતે જપ કરતા હતા અને કૃષ્ણજી પોતે ગોવાળ બનીને આવે છે અને એમને કહે છે કે તું આ દૂધ પીને જરા આરામ કર. તો એ કહે છે કે એ દૂધ લે છે અને આરામ કરે છે. તો એ જ ગોવાળ એમને સ્વપ્નમાં કૃષ્ણ સ્વરૂપે દેખાય છે અને એમ કહે છે કે મારું ગોપાલ સ્વરૂપનું જે મૂર્તિ છે એ ડુંગરની નીચે દટાયેલી પડી છે, તું મને બહાર કાઢ. એટલે ભગવાનના પૌત્ર વજ્રનાભ જે હતા એમને ભગવાનની જે રાણીઓ હતી, એટલે એની બધી દાદીમાઓ, એમને પૂછીને એને ભગવાનની મૂર્તિઓ બનાવેલી. એટલે એ મૂર્તિઓ જે છે, દાખલા તરીકે ગોવિંદ દેવજી છે એ જયપુરમાં, તો ગોવિંદ દેવજી, ગોપીનાથજી અને વન મોર, 3 મૂર્તિઓ તો ઇમિડિયેટલી જયપુરની આજુબાજુમાં જ છે. તો આ જે ગોપાલજી છે કે એની મારી મૂર્તિ છે ત્યાં આગળ,
તું મને બહાર કાઢ. અને પછી જાગે છે તો એમને ખબર પડે છે, પછી ગામના લોકોને કહે છે, ત્યાં ખોદે છે તો ત્યાંથી ખરેખર ગોપાલજીની મૂર્તિ મળે છે, જે અત્યારે શ્રીનાથજીની મૂર્તિ છે. તો ભગવાન જે છે એવું કહે છે કે આવા મોહગ્રસ્ત નહીં થયેલા મહાપુરુષો શેમાં હોય છે? એ લોકો દૈવી પ્રકૃતિના રક્ષણમાં હોય છે. એટલે આપણે વાત થઈ હતી, 2 પ્રકારની માયા હોય છે, મહામાયા અને યોગ માયા. તો ભક્તોને ભગવાન મહામાયામાં નથી રાખતા, ભક્તોને શેમાં રાખે છે? યોગ માયામાં, દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. તેઓ સંપૂર્ણપણે ભક્તિ સેવામાં મગ્ન રહે છે, કારણ કે તેઓ મને જ આદિ તથા અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ તરીકે માને છે. એટલે અહીંયા આગળ આપણે જુઓ તો ભગવાન જે છે એ જાતે આવીને પોતાનું જ્ઞાન આપી રહ્યા છે. આપણે એવું નહીં સમજવાનું કે ભગવાન પોતાની બડાઈ હાંકે છે. ભગવાનને બડાઈ હાંકીને, ભગવાનને પોતાનું એડવર્ટાઇઝિંગ કરીને, ભગવાનને પોતાનું માર્કેટિંગ કરીને કશું જ જોઈતું નથી. આપણે વાત કરી હતી કે ભગવાન શબ્દની વ્યાખ્યા જે છે એ મહર્ષિ વેદવ્યાસ જે છે એમના પિતા પરાશર મુનિએ કરી હતી વિષ્ણુ પુરાણમાં, કે ભગવાન એટલે ષડ ઐશ્વર્યથી પૂર્ણ, 6 ઐશ્વર્યથી પૂર્ણ. તો એ જે વ્યાખ્યા છે એ વ્યાખ્યા પ્રમાણે ભગવાન પાસે બધા જ ઐશ્વર્ય છે. સૃષ્ટિની, આખા સૃષ્ટિની જેને કહેવાય કે અનંત સંપત્તિ, અનંત શક્તિ, અનંત સૌંદર્ય, અનંત વૈરાગ્ય, અનંત જ્ઞાન, બધું જ ભગવાન પાસે છે. બરાબર? તો એમને આપણી પાસે કશું લેવું નથી. આ બધું માર્કેટિંગ ભગવાન કરે છે. તો એવું નથી કે પેલા સેલ્સમેન આવ્યા હોય અને એમ કહે કે ભાઈ તમે આ પ્રોડક્ટ લઈ લો, આમાં આટલા આટલા ફાયદા છે. અને એક બહુ જ પ્રચલિત કહેવત છે કે સારામાં સારો સેલ્સમેન કોને કહેવાય? તો કે જેને વાલ ના હોય એને પણ કાંસકો વેચી આવે, તો એને સારામાં સારો સેલ્સમેન કહેવાય. ભગવાન એ કેટેગરીમાં નથી આવતા. જ્યારે પણ ભગવદ્ ગીતા વાંચતા હોઈએ તો એવું વિચારવાનું કે ભગવાન આ બધું કહે છે એ બધું આપણા ભલા માટે કહે છે, અને એ આ બધું કહીને આપણાને પ્રેરણા આપે છે, પ્રોત્સાહન આપે છે કે પ્લીઝ હવે તું મારો પુત્ર પાછો આવી જા મારી જોડે. કારણ કે મહાત્મા નસ્તુ મામ પાર્થ. અને મામ તમે જુઓ, મામ એને કેટલી જગ્યાએ વાપર્યો છે. ભજન્ત્ય, ભગવાને એવું નથી કીધું યોગી, યોગ, કર્મ, જ્ઞાન. ભજન્ત્ય, ભજે, મને ભક્તિ કરે. અનન્ય મનસો એટલે એકાગ્ર ચિત્તી, જેને કહેવાય કે જપ કરે, ભગવાનના નામ લે, એને અનન્ય મનસો કહેવાય. ભગવાનને ધરાવે અનન્ય મનથી કે ભગવાન આ તમારું જ છે, પણ હું મારી જાતે ઉત્પન્ન કરી શકું એવું મારી કોઈ કેપેસિટી નથી, તમારું જ તમને અર્પણ કરું છું, પણ તોય તમે લો. અને ભગવાન તો કેવી રીતે ખાય છે? આપણે વાત થઈ હતી ને, ભગવાન ખાલી દ્રષ્ટિથી ખાય છે. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ, બધું ખાય છે છતાં પણ બધું એટલું ને એટલું જ રહે. પૂર્ણમાંથી પૂર્ણ જાય તો પણ પૂર્ણ જ રહે. કમ્પ્લીટ આઉટ ઓફ કમ્પ્લીટ ઇઝ કમ્પ્લીટ. તો આપણે એ કરીએ, એ બે જે પ્રેક્ટિકલ કરીએ તો આપણે આ અનન્ય મનસો જે છે એ આપણે પણ કરી શકીએ. એવું નથી કે જ્યારે આવા બધા મહાપુરુષો જ કરી શકે. જેને કહેવાય મોટામાં મોટું પોપ્યુલેશન સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાં જ છે, આધ્યાત્મિક જગતમાં જ મેક્સિમમ વધારે જીવો ત્યાં છે. આપણે બધા તો બહુ જેને કહેવાય લઘુમતી વાળા છીએ, કે આખા શહેરમાં કદાચ 2% જ એવા હોય કે જે જેલમાં હોય, બાકી બધા તો બહાર જ હોય. આપણે એવું વિચારવાનું છે કે હું ધીમે ધીમે આ રીતે ભગવાનને ધરાવીને અથવા ભગવાનના જપ કરીને હું જે છે અનન્ય મનસો બની શકું. સતતમ કીર્તયંતો મામ યત્તદંતશ્ચ દૃઢવ્રતા નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે. હંમેશા મારા મહિમાનો જાપ કરતા, સતતમ એટલે હંમેશા, કીર્તયંતો મામ એટલે મારા નામનું કીર્તન કરે. જુઓ તમે આ વાક્યને વાંચો તો તમને એમ કહે સતત કેવી રીતે કરવું, પણ આપણે કાલે પણ વાત થઈ હતી, આઈ થિંક પહેલા પણ વાત થઈ હતી. ઇટ ઇઝ પોસિબલ ટુ ડુ કન્ટિન્યુઅસલી. કેવી રીતે? કે આપણે જ્યારે કરીએ ત્યારે એકદમ ધ્યાનથી કરીએ, અને આપણા મગજમાં એ હોવું જોઈએ કે મારે એ કરવાનું છે, અથવા તો હું એ કરીને આવ્યો છું. અર્જુન પણ યુદ્ધ કરતો હતો, બરાબર? મામ અનુસ્મરે યુદ્ધ છે. ભગવાને એને એવું કીધું છે તારું યુદ્ધ કરવાનું છે, પણ મને યાદ કરીને કરવાનું છે. એવી રીતે આપણે પણ જીવનનું યુદ્ધ લડવાનું છે, પણ ભગવાનને યાદ કરીને કરવાનું છે. આમ કરશું તો આપણે ચોક્કસ વિજય નીવડશું. યતંતશ્ચ દૃઢવ્રતા. તમે લોકો જેવો આજે 9મો દિવસ છે, 9 દિવસ જતા રહ્યા, રોજે તમે 1 કલાક ઇન્વેસ્ટ કરો છો, તો તમારામાં પણ આ ગુણ આવવાનો ચાલુ થઈ ગયો છે કે દૃઢવ્રતા. નહીં તો 9 દિવસ તમે એક જગ્યાએ એક સમયે આવી જવું એ બહુ જ મનનો સંયમ જોઈએ. એક આપણામાં એક દ્રઢતા જોઈએ કે મારે ટીવી, મોબાઈલ કે બીજા કંઈ પણ ગપ કપાટા કે કંઈ પણ કામ હોય બાજુમાં મૂકીને હું સમય થયો એટલે અહીંયા આવી ગયો. તો એ શું બતાવે છે? કે તમારા બધામાં આ ભગવાનની કૃપા જે છે, દૃઢવ્રતા, યતંતશ્ચ દૃઢવ્રતા, એ જે છે એ ઇન્ડ્યુસ થવા માંડી છે. એનો જે કહેવાય કે
એનો પ્રકાશ આવવા મળ્યો છે. નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા. આપણે એમ થાય હું શું કામ ભગવાનને પગે લાગુ, વાય આઈ શુડ બો ડાઉન. મને આજના જમાના તો એવું કોઈને શું કામ પગે લાગે, પગે લાગવાનો તો આખી ટ્રેડિશન જ એને કહેવાય સાફ થઈ ગઈ. પણ ભગવાનને પણ શું કામ મંદિરમાં જાય ને તો પણ આમ આજુબાજુમાં જો કોઈ જોતું નથી ને એટલે આમ જરા આમ થોડું ઘણું કરીને આવતા રહે. પણ પ્રભુ અહીંયા આગળ ભગવાન પોતે કહે છે નમસ્યંત. નમવામાં શું છે, એ આપણા માલિક છે ને આપણે એમના એટર્નલ સર્વન્ટ, શાશ્વત સેવક છીએ. નમસ્કાર કરવાથી તો આપણી જે ભક્તિ છે એ વધવાની છે, આપણી દ્રઢતા વધવાની છે. નમસ્યંસ જ માન ભક્ત્યા નિત્ય યુક્તા ઉપાસતે, એટલે નિરંતર ભાવે, નિત્ય યુક્ત, યુક્ત એટલે લાગેલા, નિરંતર લાગેલા થઈને ઉપાસે. આપણે સવારથી નક્કી કર્યું હોય, સવાર ઉઠીએ આપણે મંગલ આરતી કરીએ, પછી આપણે જપ કરીએ, પછી આપણે ભગવાનને થોડું કંઈક ધરાઈએ, પછી આપણે કંઈ પણ કામ હોય ઘરનું કામ કરીએ, તો કામ કરતા કરતા પણ આપણે જે પેલું સવારે કર્યું હોય ને એ આપણા મનમાં ચાલતું હોય કે બહુ સરસ આજે સરસ મંગલ આરતી થઈ, આજે સરસ જપ થયો, આજે ભગવાનને સરસ મેં ધરાયું. અને એ કરતા કરતા આપણું જે નિયત કર્મ હોય, અર્જુન જેમ યુદ્ધ કરતા જતો હતો, ધાડ બાણ ચલાવતો હતો, એમ આપણે પણ બાણ ચલાયા જઈએ આપણા કામ. પછી પાછો વચ્ચે બ્રેક પડે, જમવા માટે બેસીએ તો ફરીથી આપણે ભગવાનને યાદ કરીને એમનો પ્રસાદ ગ્રહણ કરતા હોય એવું વિચારીએ તો આપણા કોળીએ એમ થાય કે આ જે છે ભગવાને મારા માટે ઉચ્છિષ્ટ રાખેલો પ્રસાદ છે, તો ભગવાનનો ભોગ છે એ પ્રસાદ છે, એમ જમીને ખાઈએ. પછી પાછા આપણે આરામ કરીએ કે બાકીનો સમય ચાલુ કરીએ. રાત્રે જ્યારે ફરીથી ભગવદ્ ગીતા સાંભળવા આવી જઈએ, આપણે પણ વાંચીએ સૂતા પહેલા. તો આ બધું શું છે, આ સતતમ નિત્યયુક્તા. પછી તમે જે કરો છો કામ એ પણ પરિવર્તન થઈ જાય છે, કારણ કે કામ પાછળનું મોટિવ હોય ને, ભાવના જે હોય, આપણી કોન્શિયસનેસ જે હોય એ બદલાઈ જાય છે. એટલે એના કારણે શું થાય છે કે આપણે પણ આ કેટેગરીમાં આવી જઈએ છીએ. અહીંયા જુઓ, આ શ્રીલા પ્રભુપાદ છે, તમે જુઓ કેટલા આનંદથી, કેટલા પ્રેમથી એ કીર્તન કરી રહ્યા છે. This is the story of the Hare Krishna people. તો એમને જ્યારે લંડનમાં રાધા લંડનીશ્વર કરીને સ્થાપના કરી ત્યારનું આ એમનું કીર્તન હતું. તો એનું તમે જુઓ કેટલો આનંદ એમના માઇન્ડમાં હોય છે, કેટલું તલ્લીનતા હોય છે ભગવાનનું નામ લેવામાં. તો એ જે છે એ ભગવાનના ભક્તને અલગ કરે છે. પિતા અહમ અસ્ય જગતો માતા ધાતા પિતામહ વેદ્યા અહમ પવિત્રમ ઓમકાર રિક્ષામ યજુર્વેવચ. આખા બ્રહ્માંડનો પિતા, માતા, આશ્રયદાતા તથા પિતામહ હું છું. જુઓ તમે શબ્દો એક એક સાંભળો. ભગવાન પોતે કહે છે પિતા અહમસ્ય જગતો. હજી બી આપણને એવી આપણને પેલી મગજમાં વિચાર હોય કે જગત તો એક વિસ્ફોટ થયો, એમાંથી પ્રગટ્યું અને પછી કેમિકલ સંયોજનો થવાથી એક કોષી સજીવ આવ્યા. આ સાયન્સમાં જે ભણાવવામાં આવે છે એની જ હું વાત કરું છું કે લાઈક અમીબા બન્યા, અમીબામાંથી પછી દ્વિકોષી, પછી અષ્ટકોષી, ને એમ કરતા કરતા પછી વાનર, ને વાનરમાંથી મનુષ્ય. આ તો બધો વાદ છે, ડાર્વિન વાદ અથવા ફલાણો વાદ, ઢીકણો વાદ. આ વાદને પછી બીજો સાયન્ટિસ્ટ આવે એટલે તરત જ એનું ખંડન કરે કે ના આમ નહીં, આમ હતું, બરાબર. તો એ બધું જે છે એ ખરેખર ખોટું છે. માનવની ઉપજાવી કાઢેલી મન ઘડંત વાતો છે. અહીંયા આગળ ભગવાન પોતે કહે છે આપણે ગીતાને માનીએ, આપણે ગીતાનું યજન કરીએ તો આ તો આપણે કન્ફર્મ હોવું જોઈએ. ભગવાન કહે છે હું પિતા છું બ્રહ્માંડનો, માતા હું છું, આશ્રયદાતા હું છું, પિતામાં એટલે પિતાના પિતા આપણી આખી ચેન જતી હોય. મારા પિતા કોણ, એમના પિતા કોણ, એમના પિતા કોણ, એમના પિતા કોણ, એમ કરતા કરતા જતી હોય તો છેલ્લા પિતામાં કોણ છે? ભગવાન કે હું છું. જ્ઞાનનો વિષય એટલે કંઈક જાણવું હોય ને તો ભગવાન વિશે જાણવું જોઈએ. અને ભગવાન લોકો એમ કે છે કે વેદોમાં ભગવાન પોતાનું નામ નથી, કૃષ્ણજીનું નામ નથી. ભગવાન કે છે વેદોમાં ઓમકાર હું છું, બરાબર. તો ઓમકાર તો વેદોના દરેક મંત્રે શબ્દે લખેલો છે. તો ભગવાન ત્યાં એમાં છે જ. ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ હું છું. હું જ પરમ લક્ષ્ય પાલન કરતા સ્વામી, સાક્ષી, ધામ, આશ્રયધામ, અત્યંત પ્રિય મિત્ર, સર્જન, પ્રલય, સર્વનો આધાર, આશ્રય તથા અવિનાશી બીજ છું. હે અર્જુન, હું જ ઉષ્ણતા આપું છું, હું જ વરસાદને રોકી રાખું છું તથા મોકલું છું, અમરત્વ બક્ષું છું, સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. ચેતન તત્વ તથા જળ તત્વ બંને મારામાં છે. લોકો કહે છે કે પેલો સૂર્ય તપે ને એટલે સમુદ્રનું પાણી ગરમ થાય, બાષ્પ થાય અને પછી વરસાદ આવે, એનો વાદળા બને અને વરસાદ આવે. એમાં ભગવાન ક્યાંથી? ભગવાન એમ કે છે અહીંયા આગળ કે હું જ વરસાદને રોકી રાખું છું. તમને બધાને ખ્યાલ હશે કે ઘણીવાર ભૂતકાળમાં
અકાળ પડેલો છે, અકાળ અથવા દુષ્કાળ કહેવાય, 4-4, 5-5 વર્ષ સુધી વરસાદ ના આવે, તો એ વખતે શું બાષ્પીભવન નહીં થતું હોય? એ વખતે શું સમુદ્રનું પાણી નું વાદળા નહીં બનતા હોય? તો એ કોના કંટ્રોલમાં છે? એ બધું ભગવાન કંટ્રોલ રાખે છે. ભગવાન કહે છે હું જ વરસાદને રોકી રાખું છું. એટલે there is a science, there is a calculated decisions, નિર્ણયો લેવાય છે. અહીંયા આગળ આટલું પાણી પડશે ને અહીંયા આગળ પાણી નહીં પડે, બરાબર છે? સો ભગવાન કહે છે એ બધું હું છું. જે મનુષ્યો વેદા ધ્યાન કરે છે, સોમરસનું પાન કરે છે, એટલે જે લોકોને એવું છે કે હું સારા કર્મો કરું તો એ પુણ્ય અને પાપ ને ઇન્દ્રલોક ને સ્વર્ગ ને એ બધામાં ઉપર નીચે થયા કરે, પણ બહાર નીકળી શકે નહીં. એમને એવું લાગે કે આ ઇન્દ્રિયોના ફળો અને સુખો ભોગવીએ એટલે એ જ બધું છે. અહીંયા આગળ આપણને સારી સંપત્તિ ને સારી શક્તિ ને સારું સૌંદર્ય અને બધું મળી જાય તો બહુ થઈ ગયું. પણ ભગવાન કહે છે કે એ લોકો પુણ્ય કર્મોના ફળ પૂરા થાય ત્યાં સુધી એ લોકો સ્વર્ગમાં રહે અથવા પૃથ્વી ઉપર એમને સારું રહે, પણ જેવા પુણ્યો પૂરા થાય એવું તરત જ એને જે છે દુઃખોના ફળ અથવા તો જન્મ અને મૃત્યુમાં પાછું પડવું પડે છે. અનન્યાસ ચિંતયંતોમાં, જો આને LIC શ્લોક કહેવાય છે. LIC એટલે લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન, જે વાળા કહેતા હોય છે જિંદગી કે બાદ ભી ઓર જિંદગી કે સાથ ભી, જીવો તોય ફાયદો અને મરો તોય ફાયદો. ભગવાન અહીંયા આગળ ગેરંટી આપે છે. અનન્યાસ ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે તે સામનિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્ય. અનન્યાસ ચિંતયંતોમાં, જો આપણે અનન્ય ભાવે ભગવાનના સ્વરૂપનું ચિંતન કરતા રહીએ તો ભગવાન એની ગેરંટી આપે છે કે તેમની જરૂરિયાતોની પૂર્તિ અને તેમની પાસે જે છે એનું રક્ષણ બંને કરવું છે. એટલે જે હોય આપણી પાસે એનું પ્રોટેક્શન થાય, એનું રક્ષણ થાય, અને જે નથી એની પ્રાપ્તિ થાય. એ બંનેની અહીંયા આગળ ગેરંટી ભગવાન આપે છે. એટલે 9મા અધ્યાયને આપણે ગળાનો હાર પકડીએ અને ગીતાને ગળાનો હાર સમજીએ અને એના વચ્ચેનું જે લોકેટ હોય એને 9મો અધ્યાય કહીએ તો એ લોકેટની અંદરનો જે ડાયમંડ છે ને એ આ શ્લોક છે. ગીતાના જે સુપર શ્લોકો છે એમાંનો આ એક શ્લોક છે, પાકો કરવા લાયક અને યાદ રાખવા લાયક, શ્રદ્ધા વધારે આપણી. યે અપી અનન્ય દેવતા ભક્ત્યા યજન્તે શ્રદ્ધયાન્વિતા તે અપી મામ એવ કૌંતેય યજન્તે અવિધિ પૂર્વકમ. જો આટલું ક્લિયરલી સમજાવે છે છતાં પણ આપણે ના સ્વીકારીએ તો આપણા કમનસીબ નહીં તો બીજું શું. જે દેવતાઓને ભજે છે એ તેઓ શું કરે છે? પરોક્ષ રીતે, એટલે ડાયરેક્ટલી નહીં, ઇનડાયરેક્ટલી મારી જ પૂજા કરે છે. હવે આપણે નક્કી કરવાનું છે કે આપણે ડાયરેક્ટ ડાયલિંગ કરવું છે કે આપણે વાયા જવું છે, રાઈટ? એક પેલી એક્સપ્રેસ બસ હોય ને એક લોકલ બસ હોય. લોકલ બસ 10 જગ્યાએ ફરતી જાય તો આપણે દેવતાઓને ભજીને લોકલ બસની જેમ ફરતા જવું છે કે આપણે સીધી એક્સપ્રેસ બસ પકડીને સીધા જ ગંતવ્ય સ્થાને જવું છે? અને એ લોકો કેવી એમની જે પૂજા છે એને ભગવાને અવિધિપૂર્વકમ, ભગવાન પોતે કહી ગયા છે કે તમે બીજા કોઈ પણ દેવી દેવતાઓને ભજતા હો, બીજા કોઈ પણ જેને કહેવાય કે તમારો એક ભોજ્ય હોય, તો એ બધા જે તમારા પ્રેત અથવા તો તમારા જે દેવી દેવતા છે એ બધાની પૂજન છે એને અવિધિપૂર્વકમ કહેવાય, વિધિપૂર્વક ના કહેવાય. વિધિપૂર્વક તો માત્ર કૃષ્ણની જ પૂજા થાય, કૃષ્ણની જ ભક્તિ થાય, બરાબર? તો અન્ય દેવતાને જે કરે એ બધું કેવું છે? પરોક્ષ છે, બરાબર? બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે અહીંયા આગળ. લક્ષ્મીજીને ભજો તમે ધન માટે, સરસ્વતીજીને જ્ઞાન માટે, બરાબર? સૂર્યદેવને સામર્થ્ય અથવા તમારા આરોગ્ય માટે, પણ એ બધું જ છે એ વાયા છે. યાંતિ દેવવ્રતા દેવાન પિતૃયાંતિ પૃથિવ્રતા ભૂતાની યાંતિ ભૂતેજ્ય યાંતિ મધ્યજીનો પીમાં. દેવોને ભજે એ દેવલોકમાં જાય, બહુ જ જબરદસ્ત ભજે ત્યારે. પિતૃઓને ભજે તો પિતૃલોકમાં જાય. ભૂત પ્રેતની બી ઘણા તાંત્રિકની તો બહુ ઉપાસના કરતા હોય છે. એ બધા જે છે એ ભૂત બની જાય પછી. અને મને જે ભજે છે ભગવાન પોતે યાંતિ મદયાજીનો પીમામ. મમ અને મદ બંને શબ્દો ઉપયોગ કર્યા છે ભગવાને. તો એમને ભજશું તો આપણને ગોલોક વૃંદાવન ધામમાં જે ટોપ મોસ્ટ હતું, ગઈકાલે આપણે ગોલોક ચાર્ટમાં જોયું, ત્યાં આપણને જવા મળશે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યોમે ભક્ત્યા પ્રયચ્છતિ તદ અહમ ભક્તિ ઉપરહતમ અશ્નામી પ્રયતાત્મવાન. શું કહે છે? ભગવાનને શું ધરાઈ શકાય એ ભગવાન પોતે જ કહે છે. આપણે આપણી જાતે મેન્યુફેક્ચર નથી કરવાનું. લોકો કે ના તો આમ થાય ને તેમ થાય ને, ના, ભગવદ્ ગીતામાં કીધું છે જો કોઈ પણ મનુષ્ય મને પ્રેમ તથા ભક્તિપૂર્વક પુષ્પ, પર્ણ, ફલ કે જળ અર્પણ કરે છે તો હું એનો સ્વીકાર કરું છું. અહીંયા જુઓ, ભગવાન માટે સરસ થાળી બનાવી છે, એમાં કેટલા બધા અનેક પ્રકારના વ્યંજનો બનાવ્યા છે. ભગવાન માટે અલગ થાળી હોવી જોઈએ ઘરમાં. આપણે જે ખાઈએ એ થાળીમાં ભગવાનને ધરાવાય
નહીં. અહીંયા તો ચાંદીની થાળી બતાવી છે, પણ આપણે ઘરમાં બીજી કોઈ પણ એવું પાત્ર હોય કે જે બીજા કોઈએ ઉપયોગ ના કર્યું હોય, એવું પાત્ર આપણે લઈને ભગવાનને ભોગ લગાવી શકીએ છીએ. અને ભગવાનને શું પણ ધરાવી શકાય એ પણ અહીંયા કીધું છે. બીજું કંઈ પણ ધરાવી શકાય નહીં, એલ્કોહોલ વસ્તુ ધરાવી શકાય નહીં. ફળ ફૂલ એટલે એમાં શાકભાજી આવી ગઈ, પછી તોયમ એટલે દૂધ અથવા પાણી આવી ગયું, ફૂલ છે, તુલસી છે, ફળો છે, એ બધું ભગવાનને ધરાવી શકાય. અને એ બધું ધરાવે તો ભગવાન કહે છે કે હું તેનો સ્વીકાર કરું છું. આપણે નથી કહેતા. લોકો કેમ મૂર્ખામી કરે છે, રાઈટ? અમુક લોકો તો એટલું બધું ગાંડું ઠસાવી મારે. અમુક સંપ્રદાય આપણા જેને કહેવાય કે સનાતન સંસ્કૃતિમાં જ, હિન્દુ સંસ્કૃતિમાં જ એટલું ડેમેજ કરે છે જબરજસ્ત મનુષ્યોને, જેને કહેવાય કે એમનું આખું જીવન બરબાદ કરી નાખે છે. કે મૂર્તિ પૂજા અથવા તો ફોટાની પૂજા તો એવું કે એ તો જેને કહેવાય ને કે પ્રારંભિક સ્ટેજ છે, કે આપણે બહુ ધ્યાન ના લગાવી શકીએ. નહીં તો ભગવાન તો નિરાકાર છે. એટલે સૌથી ઉપરનું તો પેલી નિર્ગુણ સમાધિ, શું કહેવાય એને, એવી સમાધિ. અને સગુણ સમાધિ તો કે એ તો જેને કહેવાય કે નીચેનું લેવલ છે. પણ અહીંયા આગળ ભગવાન પોતે કહે છે હું ખાઉં છું, બરાબર? તો ભગવાન કેવા છે? ભગવાન સગુણ સાકાર છે. અને કોઈ એમ કે તમે ખાલી જેને કહેવાય મેન્ટલ કોન્કોક્શન છે કે ભગવાનને ધરાવો, કંઈ અંદરથી ઓછું થયું? અરે ભગવાન તો કેવા છે? દ્રષ્ટિથી ખાઈ શકે એવા છે, બરાબર? ભગવાનની દરેક ઇન્દ્રિયથી દરેક કામ થઈ શકે. બ્રહ્માજીએ નાભીમાંથી કમળ પેદા કર્યું ને એમાંથી ભગવાને નાભીમાંથી કમળ પેદા કર્યું ને એમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થયા, બરાબર? કોઈ કરી શકે? પત્ની મદદ વગર પુત્ર ઉત્પન્ન કરી શકે? ન કરી શકે. એટલે આ બધું જે છે, ભગવાનની દરેક ઇન્દ્રિય કોઈ પણ કામ કરવા, એ આંખોથી ખાઈ શકે છે, એ મોંથી જોઈ શકે છે, એ નાકથી સાંભળી શકે છે, અને કાનથી સૂંઘી શકે છે. એટલે ભગવાનના બધી ઇન્દ્રિયો બધું જ કામ કરી શકે છે. એટલે ભગવાન ચોક્કસ ખાય છે. અને આપણને જે કહે છે કે એમનું સામર્થ્ય શું છે? પૂર્ણમદ પૂર્ણમિદમ, બધું જ ખાઈ જાય ને તો બી એટલું ને એટલું જ રહે. આપણા માટે સદભાગ્યની વાત છે. એમને કશું જોઈતું નથી, એમને ખાવાની જરૂર નથી, બરાબર? પણ આપણની શુદ્ધિ માટે એમને આ સ્વીકાર્યું છે. તમે જયારે ધરાવતા હો તેના શ્લોક અને ધરાઈને જ્યારે તમે ખાઓ તેના શ્લોકમાં પણ આવે છે, જે બહુ જ સરસ ભક્તિ વિનોદ ઠાકુરનો શ્લોક છે કે કૃષ્ણજી તમે મારા ઉપર કૃપા કરો છો કે આ ગ્રહણ કરો છો, જેથી કરીને મને તમારો પ્રસાદ મળે છે. યત કરોસી યત સ્નાસી યત જુહોસી દદાસી યત તપસ્યસી કૌંતેય તત્કુરુષ્વ મદર્પણમ. જે કંઈ કરે છે, જે કંઈ ખાય છે, જે દાન કરે છે, બધું જ મને અર્પણ કરે. હવે ભગવાન પોતે કહે છે આમાં આપણે એ કશું લઈ નથી જવાના, પણ ભગવાન કહે છે તારી ભાવના એવી હોવી જોઈએ કે તું મારા માટે કરે છે. ઇફ ધેટ ઇઝ ધ કોન્શિયસનેસ, જો એ ચેતનામાં આપણે કામ કરીએ તો ભગવાનની જે છે આપણે સાથે કનેક્ટ થઈ શકીએ. સમો અહમ સર્વભૂતેષુ ન મે દ્વેષ્યો અસ્તિ ના પ્રિયા યે ભજન્તિ તુ મામ ભક્ત્યા મયી તે તેષુ ચાપ્યવમ. હું કોઈનો દ્વેષ નથી કરતો, કે બધા મારા માટે સરખા છે, બરાબર? ભગવાન, હવે મા બાપ હોય તો એને 5 છોકરા હોય તો 5 આંગળીઓ સરખી જ હોય, બરાબર? કોઈ પ્રત્યે વધારે ઓછું ના હોય. પણ ભગવાન કહે છે જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે તે મારો મિત્ર છે અને હું પણ તેનો મિત્ર છું. એટલે ભગવાન થોડું બાયસિંગ, જેને કહેવાય, કોઈને એવું લાગે ભગવાન બાયસિંગ કરે છે. ના, ભગવાન એમનો અભક્ત હોય અથવા તો સાવ નાસ્તિક હોય, એ કે હું ભગવાનમાં માનતો નથી, તો એને શ્વાસ લેવા માટે હવા અને ઓક્સિજન તો ભગવાન આપે જ છે, બરાબર? સૂર્યનો તડકો એને એટલો જ મળે છે, બરાબર છે? નદીનું પાણી છે એ બધાના માટે ખુલ્લું હોય છે, બરાબર છે? અને એને જીવનમાં જે તકો જોઈતી હોય છે એ બી જે અભક્તો હોય એને એટલી તકો મળતી જ હોય છે. ભગવાન કે હું કોઈનો દ્વેષ નથી કરતો. પણ જો આપણે ભગવાનનું હરે કૃષ્ણ મહામંત્રનો જપ ચાલુ કરીએ, જો આપણે ભગવાનને કંઈક ધરાવવાનું ચાલુ કરીએ, તો ભગવાન કહે છે કે એ મારો મિત્ર થાય છે અને હું પણ એનો મિત્ર થાઉં છું. એટલે આપણે નક્કી કરવાનું છે કે આપણે એ ભગવાનના મિત્ર થવું છે કે નહીં. અપી ચેતસુ દુરાચારો બચતે મામ અનન્ય ભાગ સાધુ રેવ મંતવ્ય સમ્યક વ્યવસ્થિતો હિત. જ્યારે નવા જપ કરવાનું ચાલુ કરે ને કોઈ, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરે અથવા ધરાવવાનું ચાલુ કરે, તો જૂના દુર્ગુણો કંઈ તરત જાય નહીં, બરાબર? એટલે એની સામે હસવું નહીં કદી કે જો આ તો ઢોંગ કરે છે. એ વાત ખોટી છે. તમે આજે માળા કરવાનું ચાલુ કરો તો એવું કંઈ થોડું છે એક જ દિવસમાં તમારા બધા જ દુર્ગુણો જતા રહે, તમે પવિત્ર થઈ જાઓ, એ ન બને. પણ ભગવાન અહીંયા ગેરંટી આપે છે. અપિચેતસુ દુરાચારો, એટલે ગમે તેવો ખરાબ માણસ હોય, આપણે કહીએ છીએ, પ્રભુપાદે કીધું કે જ્યારે શરૂઆતમાં એ અમેરિકા ગયા ત્યારે જે એમની પાસે લોકો આવ્યા એ બધા દારૂડિયા હતા, વ્યસની જે હતા, એ લોકો વ્યભિચાર કરતા હતા, એ લોકો જુગાર રમતા હતા અને માંસાહાર કરતા હતા, બધું જ કરતા હતા, બરાબર? પણ એટલા દુરાચારી હોવા છતાં ધીમે ધીમે પ્રભુપાદ પાસે, પ્રભુપાદ 3 કલાક ટોમ્કિન્સન પાર્કમાં હરે કૃષ્ણ મહામંત્રનો કીર્તન કરતા, અને એ આવીને બેસે 3 કલાક સાંભળે. ધીમે ધીમે અનન્ય ભક્તિવાળા બની ગયા અને પછી સાધુ બની ગયા. એટલે તમારે એનું વખોડવાના ના હોય કે આ માણસમાં આટલી બુરાઈ છે અને જપ કરે છે અને શું થશે. ધીમે ધીમે એ બુરાઈઓ જશે
આગળના શ્લોકમાં ભગવાન ગેરંટી આપશે, ક્ષિપ્રમ ભવતી ધર્માત્મા. ક્ષિપ્રમ એટલે તરત જ એ ધર્માત્મા બની જાય છે. શાશ્વત જ શાંતિ ગચ્છતિ, અને તરત શાંતિ પ્રાપ્ત થાય છે. કૌંતેય પ્રતિજાનીહિ, એટલે ભગવાન કે હું એનાઉન્સ નહીં કરું, કારણ કે ભગવાને પેલું ભીષ્મ માટે વચન તોડ્યું હતું, ખબર છે ને. એટલે ભગવાન કે હું એનાઉન્સ કરું તો લોકો માને ના માને, પણ મારો ભક્ત એનાઉન્સ કરે ને તો મારે આવું જ પડે. આપણે પેલા નૃગ રાજાના વાતમાં બી જોયું હતું, એક ભક્તે નૃગ રાજાને આશીર્વાદ આપ્યા હતા કે તમને ભગવાનના દર્શન થશે, તો ભગવાને દર્શન કરાવવા જ પડ્યા એને, બરાબર. એટલે કે તું એનાઉન્સ કરી દે, કૌંતેય પ્રતિજાનીહિ નમે ભક્ત્યા પ્રણિશતિ, મારો ભક્ત કદી વિનાશ પામતો નથી. જ્યારે નરસિંહ ભગવાન આવ્યા તો બધા દેવો થરથર કાંપતા હતા, એટલું જબરજસ્ત એમનો ક્રોધ હતો, બરાબર. લીલા હતી એમની, પણ ઇન્દ્ર છે, બ્રહ્માજી છે, બધા બહુ જ બિયાતા હતા. અને પ્રહલાદ મહારાજને બ્રહ્માજી કહે છે, સોરી પ્રહલાદ મહારાજને બ્રહ્માજી કહે છે કે તમે જાઓ. પ્રહલાદ મહારાજ નિર્ભય થઈને ભગવાન પાસે જાય છે, ભગવાન એમને ખોળામાં બેસાડે છે, એમના માથા ઉપર હાથ મૂકે છે. એટલે ભગવાનનો ભક્ત જે હોય છે એને નાશ થતી નથી. મામ હિ પાર્થ વ્યપાશ્રિત્ય યહિ પાપો યૌનય સ્ત્રીઓ વૈશ્યા તથા શુદ્રસ તે અપી યાન્તિ પરમ ગતિમ. એટલે જે એમનું શરણ ગ્રહણ કરે એ ભલે ગમે તેવો હોય તો પણ એમની પરમ ગતિને પ્રાપ્ત થાય છે. મન મનાભવ મદભક્તો, છેલ્લો શ્લોક અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક, અને જેને કહેવાય વારંવાર મમળાવવાની ઈચ્છા થાય, જ્યારે પણ નવરા પડો ત્યારે યાદ કરવાની ઈચ્છા થાય એવો. ભગવાન આ જે શ્લોક છે ને એ 2 વાર આવે છે ગીતામાં. આનો આ જ શ્લોક 18મા અધ્યાયમાં આવશે. આ એ શ્લોક એટલે આના જે પહેલી 2 લાઈન છે ને, મન મનાભવ મદભક્તો મદયાજી મામ નમસ્કુરુ. ભગવાન પોતે કહે છે કે તારું મન છે મારામાં પરો, બરાબર. મારો ભક્ત બન, મદ ભક્તો મદયાજી, મને નમસ્કાર કર, મામ નમસ્કુરુ મામે એવસ્યસી યુક્તત્વમ. એટલે આ રીતે મારામાં તન્મય થઈ તું નક્કી મને પ્રાપ્ત કરીશ. રસ્તો ભગવાને જ બતાવ્યો છે. શું કરવાનું છે? મનને ભગવાનમાં પરોવવાનું છે, એમના ભક્ત થવાનું છે, એમને નમસ્કાર કરવાના છે, એમની પૂજા કરવાની છે. એટલે આપણે જેવું હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ, આ 4 વસ્તુ થઈ જાય અને આપણે એમને પ્રાપ્ત કરી શકીએ. તો આ રીતે આ જે અધ્યાય છે પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. સોરી, બટ આજનો અધ્યાય જે કહેવાય, જેને કહેવાય લોકેટ જેવો અધ્યાય છે. એટલે એક શ્લોક ઉપર આપણને એમ થાય કે એનું પાન કરીએ, એટલા માટે આ થોડુંક 9 મિનિટ ઓવરલેપ થયું છે. હરે કૃષ્ણ. આપણે 1-2 ક્વેશ્ચન લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ. ખુશી માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. નીતિ મહેતા માતાજીને અનમ્યુટ કર્યા છે, એમનો ક્વેશ્ચન. યસ. હરે કૃષ્ણ પ્રભુજી, એક ક્વેશ્ચન છે. તમે હમણાં કીધું કે જમવા ટાઈમે આપણે શ્લોક બોલવાનો હોય છે, તો કયો શ્લોક બોલવાનો હોય છે? ઓકે માતાજી, એ છે ને એનો સ્પેશિયલ શ્લોક છે. અમે જનરલી જમતા પહેલાની પ્રાર્થના અને મંગલ આરતી અને જમતા વખતની પ્રાર્થના એ જે છે અમે લેવલ 2માં કવર કરીએ છીએ. તમે અત્યારે 18 દિવસનો જે કોર્સ કરી રહ્યા છો લેવલ 1નો, એમાં અત્યારે તમે હરે કૃષ્ણ મહામંત્ર ખાલી જપો, દેટ ઇઝ ઓલ ફાઇન. પછી તમે જ્યારે લેવલ 2માં આવશો તો આ બધું જ જેને કહેવાય કે સ્ટેપ બાય, કારણ કે આ નોલેજ છે ને એ સ્ટેપ બાય સ્ટેપ આપવામાં આવે છે. એટલે તમે એક માળા કરતા થાઓ, તમારો એ સંબંધ બંધાય, પછી તમને આગળનું જે ઇન્ફોર્મેશન, કારણ કે બધું જ એક સાથે લોડ કરવાનો મતલબ નથી. જેટલું આપણે ડાયજેસ્ટ કરી શકીએ અને જેનો આપણે ખરેખર ઉપયોગ કરી શકીએ એ કરી શકીએ. અત્યારે હરે કૃષ્ણ મહામંત્રનો તમે જપ કરો અને પછી તમે ગ્રહણ કરો, તે ઉત્તમ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. પ્રભુજી, આદિત્ય પ્રભુનો ચેટ બોક્સમાં ક્વેશ્ચન છે કે પ્રભુજી આ બધું શું નક્કી જ હોય કે અથવા નસીબ હોય? આ બધું શું બધું પહેલેથી નક્કી જ હોય? ના આદિત્ય પ્રભુ, આ પ્રશ્ન પહેલા પણ આવેલો અને આપણે ડિટેલમાં ચર્ચા થઈ હતી કે મોટી મોટી વસ્તુઓ કોને ત્યાં જન્મ લેવો એ ભગવાને ફિક્સ કર્યું છે, એ આપણે ચોઈસમાં નથી. રાઈટ? કોઈ મુકેશ અંબાણીના ઘરે આવે ને કોઈ રોડ પર સૂતેલા મજૂરના ઘરમાં પણ આવે. એટલે ધીસ ઓલ ઇઝ ફિક્સ, બટ there is a limited independence. એટલે આપણે સવારના ઉઠીએ પછી આપણે આપણો સમય કેવી રીતે કાઢવો છે એટલી જ સ્વતંત્રતા ભગવાને આપણને આપેલી છે, બરાબર. કોઈ છાપું પકડીને કલાક કાઢી નાખે, કે કોઈ ગપાટા મારવામાં કલાક કાઢી નાખે, કોઈ ટીવી જોવામાં 2 કલાક કાઢી નાખે, કોઈ મોબાઈલ ઉપર આમ ખબર ના હોય બેઠા બેઠા જ એના સમય વીતતો જાય. એટલે એટલી સ્વતંત્રતા આપેલી છે અને એના કારણે જે કર્મો આપણે કરીએ છીએ એનું ફળ પાછું આપણે ભોગવવું પડે છે. એટલે આપણે આપણી જે લિમિટેડ ઇન્ડિપેન્ડન્સ છે, પ્રભુપાદ આને ખોટનો સોદો કહે છે. ખોટનો સોદો એટલે ખબર છે ને કે આપણે ખરેખર આ શરીરમાં બંધાયા છે એ આપણા માટે
ખરાબ વસ્તુ છે, પણ ખોટના સોદાનો સારામાં સારો ઉપયોગ એ આપણે કરવાનો છે. કેવી રીતે? ભગવાનના નામને કરીને કરવાનો છે. એટલે બધું ફિક્સ છે એવું નથી. આપણી આ લિમિટેડ ઇન્ડિપેન્ડન્સ જે છે એનો સદુપયોગ આપણે કરી શકીએ છીએ. દેટ ઇઝ લેફ્ટ અન ટુ અસ. આપણે આપણો સમય કેવી રીતે ઉપયોગ કરવો. હરે કૃષ્ણ. નિરાલી માતાજી કહે છે તમે ચેટ બોક્સના પ્રશ્ન પણ લેવાય હોય, તમે મારા પ્રશ્ન તો લેતા જ નથી. આ તો ખુશી માતાજી, આ આક્ષેપ છે. આપણે એમના પ્રશ્નો શોધી કાઢવા જોઈએ અને એમનો જવાબ આપવો જોઈએ. સોરી નિરાલી માતાજી, તમારા પ્રશ્ન મિસ થતા હોય તો, પણ તમે હેન્ડ રેઝ કરીને કેમ નથી પૂછી લેતા? તમને એવું લાગે કે ઇમ્પોર્ટન્ટ છે. અચ્છા, અને છતાંય તો તમને એવું લાગે કે પૂછવો નથી તમારે, તો તમે ઈમેલ પર કે વોટ્સએપ પર કે એ રીતે પણ તમે કોન્ટેક્ટ કરીને પ્રશ્નનો જવાબ લઈ શકો છો. ડોન્ટ વરી. તમારે બધાને વચ્ચે ન પૂછવું હોય તો બી કોઈ પ્રોબ્લેમ નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હા, બોલો બોલો. કેવું પ્રભુ? મારો પ્રશ્ન એ છે કે નરસિંહ દેવ કોણ છે? હરે કૃષ્ણ. આપણે નરસિંહદેવની કથા કરી ન શક્યા, પણ પ્રહલાદ મહારાજ જે ભગવાનના અનન્ય ભક્ત છે, એ હિરણ્યકશિપુના ત્યાં જન્મ્યા. હિરણ્યકશિપુ જે કહેવાય કે આખા પૃથ્વીનો, દુનિયાનો એ વખતે મોટામાં મોટો રાક્ષસ હતો અને બધા દેવી દેવતાઓને એને કંટ્રોલમાં રાખેલા. અને પ્રહલાદ મહારાજ એમનો છોકરો હતો, છતાં પણ પ્રહલાદ મહારાજ ભગવાનનું નામ લેતા હતા, એટલે એને ગમતો નતા. તો અનેક પ્રકારની સજાઓ આપી, પર્વત ઉપરથી ફેંકી દીધા, હાથીના પગ તળે કચડાવવાનો પ્રયત્ન કર્યો, હોલિકા જે આપણે હોલી કરીએ છીએ ત્યારે આગમાં બાળવાનો પ્રયત્ન કર્યો, પણ એમને કશું થયું નહીં. તો પછી એક દિવસ નક્કી કર્યું કે હવે તો હું આને મારી જ નાખું મારી તલવારથી. એટલે એને બોલાયા અને કીધું કે તને શું લાગે છે કે આ જે પિલ્લર છે, પિલ્લર એટલે જે પેલો ઘરનો જે હોય ને, એમાં છે તારા ભગવાન? તો કે એને કે બહાર આવે, નહીં તો હું તલવારથી તારો વધ કરી નાખીશ. એમ કરીને પિલ્લર ઉપર એ ગદા મારે છે. પિલ્લર તોડીને ભગવાન જે છે નરસિંહ સ્વરૂપે બહાર આવે છે. કારણ કે હિરણ્યકશિપુએ જબરદસ્ત તપ કર્યું હતું અને એને એવું માગ્યું, બ્રહ્માજી આયા અને બ્રહ્માજી પાસે માગ્યું કે હું મરું જ નહીં. ભગવાન કે, બ્રહ્માજી કે એ તો હું તને ફળ આપી જ ના શકું, કારણ કે મરવાનું તો મારે પણ છે. જન્મ મૃત્યુ જરા વ્યાધિ તો બ્રહ્મલોક સુધી પણ છે. એટલે કે એ તો મારા હાથમાં જ નથી. તો કે બીજું કંઈક તું માગ. તો એને કીધું હું સવારે ના મરું, રાતે ના મરું, હું કોઈ મનુષ્યથી ના મરું, કોઈ પ્રાણીથી ના મરું, હું જમીન પર ના મરું કે હવામાં ના મરું. આમ કરીને એને બધા જ જે કન્ડિશનો છે ને બધી બાંધી દીધી. એટલે ભગવાન નરસિંહ રૂપે આવ્યા કે અડધું શરીર સિંહનું અને અડધું શરીર માનવનું. પછી એને જમીન પર નહીં ને હવા પર નહીં, એટલે એના જ સિંહાસન પર બેસીને, એમના જ ખોળામાં સુવાડીને, એમના જ નખથી એની, અને કોઈ શસ્ત્રથી ના મરે, એટલે એમના નખથી એને ચીરી નાખ્યો. એટલે એ ભગવાનનો અવતાર છે નરસિંહ ભગવાન. ઇસ્કોનના મંદિરમાં જાઓ તો સવારે મંગલા આરતી પછી નરસિંહ આરતી ગવાતી હોય છે. નમસ્તે નરસિંહાય. બહુ જ સરસ આરતી છે અને એ ભગવાનનો જેને કહેવાય લીલા અવતાર છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ. યસ. ઓકે. નિરાલી માતાજી કહે છે ક્ષમા કરજો, પણ તમે કહો છો કે સવારે જાપ કરવા માટે દીવાને સાક્ષી રાખવા જોઈએ, બીજી બાજુ એમ કહો છો કે ભગવાન પ્રત્યેકના હૃદયમાં હોય છે, તો પછી દીવાની સાક્ષીનું શું કામ? જો ભગવાન આપણા હૃદયમાં હોય તો સાક્ષી બીજા માટે શા માટે બનાવવા જોઈએ? ઓકે, થેન્ક યુ માતાજી તમારા પ્રશ્ન બદલ. દીવાને સાક્ષી દીવો કરીને કરવું એ જેને કહેવાય કમ્પલસરી નથી. એવું મેં ક્યારેય કીધું નથી કે દીવો કરીને જ કરવું, બરાબર? કારણ કે હરે કૃષ્ણ મહામંત્રનો એક ફાયદો છે, તમે ગમે ત્યારે ગમે તે સિચ્યુએશનમાં કરી શકો છો. એટલે દીવાની સાક્ષીની જરૂર નથી, પણ આપણે આપણા મનમાં ભાવ લાવવા માટે મંગલ આરતી કે દીવો કરતા હોઈએ છીએ, કે જેથી આપણો એક જેને કહેવાય કે મનની તૈયારી થાય કે હવે હું ભગવાનનું નામ લઈશ, એટલા માટે કરતા હોઈએ છીએ. એટલે સાક્ષી એવું છે કે એ પેલા નોર્મલ મંત્રો છે વેદના, કે જેમાં બહુ બધા રૂલ્સ રેગ્યુલેશન્સ છે, એમાં આ બધું આવે છે. હરે કૃષ્ણ મહામંત્રમાં જ્યારે તમે માળા જપતા હો ત્યારે તમે લેવલ 1માં છો હજી તો, એટલે તમારે બીજી કોઈ કન્ડિશનની જરૂર નથી. કોઈ સમય, કોઈ સાક્ષી, કોઈ સ્થળ, કોઈ જ બંધન નથી. તમે ખાલી જપ કરો, બસ. દેટ ઇઝ ઇનફ. અને પછી પણ જ્યારે પણ જીવનમાં કોઈક એવા પ્રસંગો હોય કે બીજી બધી કન્ડિશન ના થાય તો કોઈ ચિંતા કરવી નહીં, કારણ કે કોઈ ફોર્માલિટી નથી આમાં. ચૈતન્ય મહાપ્રભુ આપણા માટે કેટલી દયા કરીને ગયા છે. બસમાં ચાલતા માતાજી અમારા એક છે, બસમાં જતા જતા આવતા રોજ એમને કલાક જવાનો કલાક આવવાનો, તો બસમાં જ જપ કરે. એટલે કોઈ કન્ડિશનની એવી કોઈ જરૂર નથી, બરાબર? માળા કરો, અને માળા કરતા હો તો જરૂર મને જાણ કરો, તો જેથી ખૂબ આનંદ થશે. હરે કૃષ્ણ. પ્રભુજી પરા અને અપરા વિશે આપણે ગઈકાલે તો સમજ્યા,
બરાબર. પંચ મહાભૂત પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ મન બુદ્ધિ ને અહંકાર એ ભગવાનની જે છે એ અપરા પ્રકૃતિ છે. અને જીવ જે છે એ જીવ એટલે આપણે બધા વનસ્પતિઓ પ્રાણીઓ એ બધી પરા પ્રકૃતિ છે. પરા પ્રકૃતિ જે છે એ અપરા પ્રકૃતિને ભોગવે છે. એટલે અપરા પ્રકૃતિ જે છે આ 5 પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ આ બધા સ્તોત્ર કહેવાય, રિસોર્સિસ કહેવાય ભગવાને બનાવેલા, એનો આપણે ઉપયોગ કરીએ છીએ. એટલે આપણે એનાથી થોડી મોર ઇન્ટેલિજન્ટ એનર્જી છીએ ભગવાનની. ભગવાનની 2 પ્રકારની એનર્જી છે, શક્તિ છે, એમાં આપણે આમાં આવીએ છીએ. હરે કૃષ્ણ. યસ ખુશી માતાજી. હા પ્રભુજી.